राधा माधव कुंजा बिहारी गोपी जनवल्लभ गिरिवरधारी यशोदानंदन व्रज जनरंजन यमुना तीर वनचारी हरे कृष्णा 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 हरे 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 राम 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 हरे हरे. हरे कृष्ण एवरीवन, स्वागत છે તમારું બધાનું ઇસ્કોન બેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ નંતુર તરફથી. વેલકમ એવરીવન. મારો અવાજ ક્લિયર છે ને નૈયા માતાજી? સ્લાઇડ વિઝિબલ છે ને? હા પ્રભુ. થેન્ક યુ. શ્રી શ્રી રાધા ગોવિંદ ભગવાન કી જય. મંગલાચરણ થી શરૂઆત કરીએ. રવિવારની સવારે સવારમાં 8 વાગ્યામાં ભગવદ ગીતા માટે જોઈન થવું હોય કોઈ સામાન્ય વાત નથી. 7મા અધ્યાયમાં આવતીકાલે આપણે જોઈશું. 7મા અધ્યાયમાં ભગવાન 7.3 7.19 બે શ્લોકમાં ભગવાન કહે છે કે કૃષ્ણ ભક્તિ છે એ કોઈ સામાન્ય વસ્તુ નથી. ભગવદ ગીતા શીખવાનો પ્રયત્ન કરવો, ભગવદ ગીતાને સમજવું, શ્રીમદ ભાગવતમ એટેન્ડ કરવું એ વિરલ ઘટનાઓ છે અને એમાં વિરલાઓ જોઈન થતા હોય છે રવિવારની સવારે. થેન્ક યુ સો મચ ફોર જોઈનિંગ એવરીવન. તો ભગવાનના પરમ ભક્ત શાશ્વત ભક્ત અર્જુનજીના ચરણમાં વંદન કરીએ. ભગવાનના પાર્ષદ શ્રી પ્રભુપાદજી જય પતાકા સ્વામીજી મહારાજ અને પરમ પૂજ્ય પરમ કૃપાળુ નામાની સદાસ પ્રભુજીના ચરણોમાં વંદન કરીએ. મંગલાચરણથી શરૂઆત કરીશું. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યં દદાતિ સ્વપદાન્તિકં. વંદેહં શ્રી ગુરું શ્રીયુતાપદકમલં શ્રી ગુરુन् વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપ સાગ્રજાતં સહગણ રઘુનાથાન્વિતં तं સજીવં સાદ્વૈतं સાવધૂतं પરિજન સહિतं કૃષ્ણ ચૈતન્ય દેવં શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણા કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુ સુતે દેવી પ્रणमामि हरिप्रिये. वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिन इति नामिने. नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे हरे. हरे कृष्ण प्रभु जी. हरे कृष्ण प्रभु जी. दंडवत हरे कृष्ण. दंडवत प्रणाम एवरीवन. स्वागत છે તમારું બધાનું, હૃદયપૂર્વક સ્વાગત છે. વેલકમ. તો આજે આપણે પહેલા દિવસે તમે બધા જોઈન થયા. કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. વેલકમ. સ્વાગત છે તમારું બધાનું. પહેલા દિવસે આપણે ચર્ચા કરી હતી ભગવદ ગીતાને 3 વિભાગમાં વહેંચવામાં આવેલી છે. પહેલા જે 6 અધ્યાય છે કર્મયોગના છે, વચ્ચેના જે 6 અધ્યાય ભક્તિ યોગ અને છેલ્લે 6 અધ્યાય જ્ઞાન યોગ. તો એમાં આજે પહેલો જે વિભાગ ભગવદ ગીતાનો છે એમાં આજનો છેલ્લો અધ્યાય છે, 6થો અધ્યાય પૂર્ણ થવા જઈ રહ્યો છે, કર્મયોગના અધ્યાય. આવતીકાલથી આપણે પ્યોર ડિવોશનલ સર્વિસ ભક્તિ યોગની અંદર આપણે એન્ટર થવાના છીએ. હવે આજનો જે અધ્યાય 6થો અધ્યાય તેનું નામ છે ધ્યાન યોગ. ઘણી બધી જગ્યાએ અષ્ટાંગ યોગ પણ નામ આપેલું છે, ધ્યાન યોગ. તો
તમે બધા સવારે ઉઠીને મેડિટેશન, યોગ, પ્રાણાયામ બધું કરતા હશો ને? કેટલા કરે છે યોગ પ્રાણાયામ સવારે સવારે? બોલો, કોણ કોણ કરે છે? ડાયરેક્ટ પૂછું. બાપુ શ્રી અમરસિંહજી, બિનિતા પટેલજી, દક્ષા વંચાલજી, અર્પિતાજી, બોલો, યોગ પ્રાણાયામ કરો છો કે નથી કરતા સવારમાં? હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. અત્યારે નથી કરતા, જ્યારથી આ ગીતામાં ચાલુ છે ને, કારણ કે 4 વાગે ઉઠે ને હા એટલે સવારે યોગ કરતા હતા પેલા 4:30 થી, હા પણ હવે બધું 4:30 થી તે છેક 9 વાગ્યા સુધી. આજ તો અમરીશ પ્રભુજી નું છે એટલે એમાં ફર્સ્ટ ટાઈમ જોઈન થવાનો છે એટલે ટાઈમ નથી આવતો. કારણ હરે કે બોલ. સવારથી તે સાંજ સુધી એક જ વસ્તુ છે, ગીતા જ, બીજું કઈ નહીં. હરે કૃષ્ણ. સવારથી સાંજ સુધી એક જ વસ્તુ છે, કોણ? કૃષ્ણ. ખાલી કૃષ્ણ સિવાય કોઈ બીજું ચર્ચાઓ ન હરે હોય, બીજી કૃષ્ણ કોઈ વાત હું નહીં, નથી બીજું કોઈ કરતી હો. કામ નહીં. હરે કૃષ્ણ બિનિતાજી, વેલકમ. મેઘા પટેલજી બોલો. હરે મેઘાજી. કૃષ્ણ હરે હરે કૃષ્ણ. કૃષ્ણ. યસ યસ, બોલો બોલો. એટલે મેડિટેશન માં છે ને અડધો કલાક આંખો બંધ કરીને પેલું ઓમકાર હોય છે ને, ઓમ, હા હા, એ બોલે જવાનું. સારી એ રીતના. કરવું. ઓ હા, જેટલું ઊંડો શ્વાસ લઈને જેટલું પણ શાંતિથી ધીમેથી બહાર કાઢવાનો શ્વાસ, અને ઓમકાર સાથે કાઢવાનો. ઓકે. જાણીએ આજે ભગવાન શું કે છે. એક્ઝેક્ટલી યોગ કરી શકાય કે નહીં, ધ્યાન કરી શકાય કે નહીં, ખરેખર જે મેડિટેશન ભગવાન જે ડેફિનેશન આપે છે થઈ શકે કે નહીં, બરાબર ને? ભગવાનના શબ્દોથી આજે આપણે સાંભળવાની કોશિશ કરશું મેડિટેશન, યોગની વ્યાખ્યા. ઓકે, થેન્ક યુ. તમારો બધાનો જે પ્રતિસાદ છે ખૂબ સરસ છે, થેન્ક યુ. આગળ વધીશું. આ અધ્યાયને 6 વિભાગમાં વહેંચવામાં આવેલું છે, બરાબર. એમાં પહેલો વિભાગ, યોગનો સાચો અર્થ શું છે? તમારા બધા માટે પ્રશ્ન છે, ચલો ચેટ બોક્સ ની અંદર ટાઈપ કરો, યોગ એટલે શું? યોગ ભગવાન સાથે એટલે જોડાવું. ભગવાન સાથે જોડાવું. ઓકે, તો પછી બીજો કઈ અર્થ આના સિવાયનો? ચેટ બોક્સમાં ટાઈપ કરો. ચલો હું ચેટ બોક્સ વાંચીશ, બરાબર. પ્રભુજી મને નહીં હવે આવડતું. નહીં, જેને આવડે એના માટે પૂછું, બરાબર. તો યોગ, ખરેખર યોગ એટલે શું? ચેટ બોક્સ ની અંદર ટુ કનેક્ટ વિથ ગોડ, વિજય ઝાલાજી લખે છે, ભગવાન સાથે જોડાવું. ગ્રેટ. હવે અત્યારે તો કેવું છે કે યોગના ઘણા બધા અર્થ માણસો પોતપોતાની રીતના બનાવે અને અલગ અલગ પ્રકારના યોગા થતા જોવા મળે. આ એક તમારી સામે ફોટો છે, અને બિયર યોગ નામ આપવામાં આવ્યું છે. ફોરેન કન્ટ્રીઝ ની અંદર યોગ કરતા હોય આ રીતના થોડીક, અને યોગ ખરેખર કહેવાય ને સ્ટ્રેચિંગ એક્સરસાઇઝ કહેવાય. બધી એક્સરસાઇઝ કરે, વચ્ચે થોડું થોડું બિયર, આલ્કોહોલ નો એક એક ટુકડો લેતા જાય અને એમ કે અમે યોગ કરીએ છીએ. ગ્રેટ. આને બકરી યોગા, ગોટ યોગા કહેવામાં આવે છે. યોગ સવાર સવારનું કરે, કદી બકરીને લઈ આવે, માથે ઉભી રાખે. બિચારી બકરીનો શું દોષ? તમારે યોગ કરવો છે પણ છે આવું બધું. આને ઓફિસ યોગા કહેવાય, અથવા ચેર યોગા, ઓફિસ યોગા. ઓફિસમાં ખૂબ આ બધા આઈટી બધા આ બરાબર હોય ને, બધા ઇન્ટરનેટ ઉપર કામ કરતા હોય, નેટ ઉપર સતત, કોમ્પ્યુટર ઉપર સતત વર્ક કરતા હોય, થાકી જાય, કંટાળી જાય, એટલે શું કરે? સ્ટ્રેચિંગ કરે, એક્સરસાઇઝ કરે. ખુરશીઓ બધી સાઈડમાં લઈ અને પછી થોડી સ્ટ્રેચિંગ એક્સરસાઇઝ કરે, અને એ લોકો એવું કે અમે યોગ કરીએ છીએ. તો આવી રીતના યોગ અત્યારે આમ બહુ સારી વસ્તુ છે કે યોગ બહુ પ્રચલિત છે. એનું કારણ એ છે કે આપણા શાસ્ત્રોમાં તો યોગ આપેલું જ હતું, પણ આપણને એની કદર નથી. કદર ક્યારે થઈ? જયારે યોગ છે ફોરેન જઈ, અમેરિકા ગયું યોગ, અને પાછું આવ્યું શું બનીને? તો કે યોગા. યોગા બનીને આવ્યું એટલે આપણને એની વેલ્યુ થાય. બરાબર. બધી વસ્તુમાં એવું છે ને. આ વસ્તુની ખબર ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજને ખબર હતી. કોને ખબર હતી? આપણા શીલ પ્રભુપાદજીના ગુરુ મહારાજને ખબર હતી કે જ્યાં સુધી વિદેશથી, બરાબર, ના વિદેશનો સિક્કો ના લાગે ને ત્યાં સુધી ભારતીયોને કદર નથી થતી. એટલા માટે એ સમયે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ શીલ પ્રભુપાદજીને કીધું, તમે અમેરિકા જાઓ, અમેરિકા જઈ અને હરે કૃષ્ણ મુવમેન્ટ ચલાવો, બરાબર, અને ભગવાનની ભક્તિ આપો. એક વખત તમે ત્યાં જઈને આવશો ને, અમેરિકામાં પ્રચાર થશે, આખા વિશ્વમાં પ્રચાર થશે. થયું એવું ને? બરાબર. ન્યુયોર્કમાં શરૂઆત કરી, અને આજે વિશ્વનો એક પણ એવો દેશ નથી કે જ્યાં
ભગવાનના નામનો જપ થતો નથી, ભગવાનના નામનું કીર્તન નથી થતું, આપને વેલ્યુ નથી. પણ જયારે ફોરેન થી આવે એવી રીતના યોગા, અલગ અલગ પ્રકારના યોગા ફોર પ્રેગ્નન્સી, ફિઝિકલ, મેન્ટલ હેલ્થ યોગા, ચેર યોગા આપણે વાત થઈ, બરાબર. અહીંયા એક જે વ્યક્તિ જે છે એ યોગ કરી રહ્યો છે. કોણ છે આ જે પહાડમાંથી માથું બહાર કાઢી આપણને દેખાય છે? એટલો બધો યોગમાં લીન થઈ ગયો છે કે આજુબાજુમાં કહેવાય ને પહાડ જેવું, ઉદયનો પહાડ થઈ ગયો છે. કોણ છે ખબર છે? હિરણ્યકશિપુ તપશ્ચર્યા કરતા હતા. યોગ શું કામ? તો કે અમર થવું છે. મોટા ભાગે બધા ડેમોન્સ હોય ને, બધા એ બધા કોની ઉપાસના કરે? બ્રહ્માજીની અથવા તો શિવજીની. શું કામ? તો કે જલ્દી પ્રસન્ન થઈ જાય અને જોઈતું વરદાન આપી દે, બરાબર. એટલે અમર થવું છે, ભોગ ભોગવવા છે, બીજાને હેરાન કરવા છે, બરાબર. એટલા માટે તો બ્રહ્માજી સ્વયં આવે છે. હું શરીર આખું આડપિંજર જેવું થઈ ગયું હોય, દિવ્ય જળ છાંટે છે, શરીર પ્રાપ્ત કરે છે. તો આ રીતના યોગ ત્યારે પણ થતા. હમણાં માતાજીએ કીધું ને કે આ રીતના બેસવાનો, ઓ આવું કરવાનું, એ સમય પણ થતું. અત્યારે પણ ઘણા બધા કરી રહ્યા છે. તો એક્ઝેક્ટલી યોગ કરવો અને એની પાછળનું અલ્ટિમેટ ઉદ્દેશ્ય શું છે એ જાણવું બહુ જરૂરી છે. રાવણ પણ યોગ કરતો, તપ કરતો, હિરણ્યકશિપુ કરતો, ભસ્માસુર પણ યોગ કરતા. ખરેખર એ યોગ છે કે કેમ? અથવા તો યોગનો અલ્ટિમેટ ગોલ શું છે એ આજે જોઈશું, બરાબર. ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ સબ્જેક્ટ છે. યોગા ફોર વેટ લોસ. આ તો બહુ ફેમસ છે કે નહીં? વજન ઘટાડવો છે. ગમે ત્યારે પેશન્ટ ઓપીડી માં આવે એટલે ગમે તે બીમારી લઈને આવ્યું હોય અમારી પાસે, પણ એનો એક પ્રશ્ન, સાહેબ તમે વજન ઘટાડો છો? તમે વજન ઘટાડવાની દવા આપો છો? ખાસ તો માતાજીઓનો પ્રશ્ન કોમન હોય. ગમે એટલું વજન હોય પણ ખબર નહીં, ઘટાડવું જોઈએ, એને વધારે જ લાગે, ઘટાડવું જોઈએ, હજી ઘટાડવું, હજી ઘટાડવું, હજી ઘટાડવું. એના માટે યોગા, યોગા ફોર વેટ લોસ, બરાબર. ટેનિસ યોગા, યોગા ફોર વેલનેસ. તો જોશું આપણે કે યોગ, અષ્ટાંગ યોગ, તમે નામ સાંભળ્યું હશે ને આપણને બધાને ભણવામાં પણ આવતું. યોગના 8 અંગ. કયા કયા 8 અંગ છે? બોલો. યોગના 8 અંગ કયા કયા? યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન, સમાધિ. યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ. આ અષ્ટાંગ યોગ કહેવાય, જે શાસ્ત્રની અંદર ઉલ્લેખ છે. હવે ભગવાન જયારે આ અષ્ટાંગ યોગની વાત કરે છે, હિમાલયની ગુફામાં જઈને યોગમાં બેસવાની એ વાત છે, બધું છોડીને જતું રહેવાની વાત છે. આ યોગ એટલે આપણે જે સવારમાં ઉઠીને ઓલી, અત્યારે તો દરેક ઘરમાં ઓલી યોગા મેટ હોય, કારણ કે ફેશન. ભલે ઉઠે 10 વાગે પણ પછી યોગા મેટ લઈને બાલ્કનીમાં જઈને બેસે ને એમ કે હું યોગ કરી લઉં થોડી વાર. એ યોગ નથી. યોગ એ શું છે જોઈએ આપણે અષ્ટાંગ યોગમાં. ભગવાન યોગની શરૂઆત કરતા પહેલા ભગવાન એક વખત હજી આપણને સમજાવે છે કે જે મનુષ્ય પોતાના કર્મના ફળ પ્રત્યે અનાસક્ત છે, પોતાના કર્તવ્ય અનુસાર કર્મ કરે છે ને, સંન્યાસી તો એ છે. સાચો યોગી કોણ છે? તો કે સાચો યોગી એ છે. કોણ? કર્મના ફળનો ત્યાગ કરી દે છે એ. નહીં કે અગ્નિ પ્રગટાવતો નથી ને કર્તવ્ય કર્મ કરતો નથી. અગ્નિ પ્રગટાવતો નથી એટલે કે પોતાના ભોજન માટે પણ ખોરાક બનાવતો નથી અને બીજા ઉપર ડિપેન્ડેબલ. સમાજ ઉપર બોજો બનવાનો મતલબ નથી. યસ, સંન્યાસીઓ, બ્રહ્મચારીઓ મધુકરી કરી શકે, ભિક્ષાટન માટે જઈ શકે, એનો અધિકાર છે. અને ગૃહસ્થોનો ફરજ છે કે એમને સંતુષ્ટ કરવા. પણ ક્યારે એનો અધિકાર બને? તો કે ભાઈ સંન્યાસનો મુખ્ય ઉદ્દેશ્ય આપણે જોયો કર્મયોગના ચેપ્ટરોની અંદર કે સંન્યાસનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે ગૃહસ્થોને બધાને જગાડવા. આપણા જેવા જે ઘોર અજ્ઞાનમાં સુતેલા છે બધાને ઉઠાડવાના. ઉઠો, ઉઠો, જાગો અને કૃષ્ણ તરફ ભાગો. ઉઠો, જાગો અને કૃષ્ણ તરફ ભાગો. આપણને આ શીખડાવવાનું છે. કોને? સંન્યાસીઓ. તો મધુકરી કરી શકાય, બરાબર. પણ જે આવું કરતા નથી. ગઈકાલે હું મંદિર માટે થોડી વસ્તુઓ લેવા ગયો હતો બજારની અંદર. તો વસ્તુ હું ખરીદતો હતો. ધૂપબત્તી મારે જોઈતી હતી. હું ઓલા ભાઈને પૂછતો હતો કે આ ધૂપબત્તીમાં પરફ્યુમ આવે? તો કે હા પરફ્યુમ આવે. તો મેં કીધું ના, પરફ્યુમ વાળી ના ચાલે, નેચરલ જોઈએ, ગાયના છાણમાંથી બનેલી હોય એવી. પછી એક જગ્યાએથી મળી ગઈ. પણ ત્યાં એ મારી ચર્ચા ચાલતી હતી ને, ત્યાં એક બાજુમાં મોટી મોટી જટા, મોટી મોટી દાઢી, ભગવા વસ્ત્ર પહેરીને મારી બાજુમાં એક સાધુ આવીને ઉભા રહી ગયા. મારું તિલક ને કંઠી જોતા હતા, હું ચર્ચા કરતો હતો.
તો એ કે કેમ ભાઈ કે પરફ્યુમ વાળી કે ધૂપબત્તી ના ચાલે? મને કે કઈ એલર્જી છે ભગવાનને? મેં કીધું ના ના, પરફ્યુમ મેં કીધું ભગવાનને જેટલું અર્પણ કરીએ બને એટલું નેચરલ હોય સારું છે એટલા માટે. એ કે ભગવાન તમારો એ કે બહુ નિર્દય થઈ ગયો છે. તો હું સાંભળતો, મેં કીધું બહુ ભગવા વસ્ત્ર પહેર્યા છે, માથે મોટી મોટી જટાઓ છે, આટલી મોટી દાઢી છે, એ મને જ્ઞાન આપે છે કે ભગવાન બહુ નિર્દય થઈ ગયા છે. મેં કીધું કેમ એવું? તો કે સાધુ સંતો કેટલા બધા હેરાન થાય છે અત્યારે, કેટલા બધા દુઃખી છે, અને ગુંડા તત્વોનું વર્ચસ્વ ધીમે ધીમે વધતું જાય છે. બરાબર. પણ મેં કીધું તમે ભાગવતમ વાંચો તો ભાગવતમમાં સુંદર વર્ણન છે, કળિયુગનું વર્ણન કરેલું છે, એમાંથી બહાર નીકળવાનું. એ કે એ બધું ખોટું છે, કે એવું ખરેખર કાંઈ નથી. હું તો વર્ષોથી તપસ્યા કરું છું, ભગવાન જેવું કાંઈ છે નહીં. કે ભગવાન તો એકદમ નિષ્ઠુર છે, ખરેખર ભગવાન જેવું છે જ નહીં. કે ભગવાન હોય તો સાધુ સંતો હેરાન થાય, દુઃખી થાય? વિચાર કરો. આપણે ગઈકાલે આપણે શું કીધું? બરાબર, કે સંન્યાસ લીધો હોય પણ એમાં ભક્તિ નથી તો ભગવાન શું કે છે? બરાબર, કે એ દુઃખનું જ કારણ બની રહે છે. તો આ સંન્યાસ છે. એટલે ભગવાન અહીંયા સંન્યાસી બનતા પહેલા, હિમાલયની ગુફામાં જતા પહેલા એક્ઝેક્ટલી શું, એના કરતા વધારે શું ઇમ્પોર્ટન્ટ છે તો સમજાવે છે, કર્તવ્ય અનુસાર કર્મ કરો. નહીતર આવું થાય. આપણે જનરલી બાહ્ય દેખાવથી આપણને એવું લાગે કે બહુ સંન્યાસી મોટા સાધુ છે, પણ ખરેખર જેના આપણે એના વિચારો જાણીએ ને ત્યારે આપણે ખબર પડે કે એના મનમાં ભગવાન પ્રત્યે કોઈ ભક્તિ નથી, કોઈ પ્રેમ નથી. બરાબર. મનુષ્ય જીવનનો ગોલ જ એને ખબર નથી, શાસ્ત્રોનું કોઈ જ્ઞાન નથી. તો એવો સંન્યાસ છે, એને મિથ્યાચાર ભગવાને કીધો છે. એટલે ભગવાન આ કહે છે એની પહેલા કે ભાઈ કર્તવ્ય અનુસાર કર્મ કરો, ગૃહસ્થાશ્રમમાં રહો અને ભક્તિ કરો. ધેટ ઇઝ મચ બેટર. મનુષ્ય પોતાના મનની સહાયતાથી પોતાનો ઉદ્ધાર કરવો જોઈએ. ભગવાન શું કહે છે? કોની સહાયતાથી? મનની સહાયતાથી. પોતાનું પતન થવા દેવું જોઈએ નહીં. કારણ કે મન કેવું છે? મિત્ર પણ છે અને શત્રુ પણ છે. તમને બધાને ખબર હશે, મન છે ને, મન હોય તો માળવે જવાય એવી નથી કહેવત આવતી. મન હોય તો માળવે જવાય. જનરલી બધા ખેલ છે કેના છે? મનના છે. એનું મન મક્કમ હોય, દ્રઢ નિશ્ચય હોય ને, તો કેન્સર જેવી બીમારી છે ને એ વ્યક્તિનું ખરેખર કઈ બગાડી શકતું નથી. અને મન જેનું નિર્બળ હોય, બરાબર, તો સામાન્ય તાવ આવે ને એમાંય માણસ છે વિચલિત થઈ જાય, પોતાની બધી ફરજો ભૂલી જાય. આજે ભાગવતમાં આવ્યા હોય અને તમે હમણાં થી ઇસ્કોનના એક મહારાજ, પરમ પૂજ્ય કદમ કાનન મહારાજ, શરીર છૂટી ગયું, શરીર શાંત થયું, તો એમની ચર્ચા થતી હતી આજે. બરાબર, કે કઈ રીતના તમે ભક્તિમાં ઉન્નત હોય ને તો તમે મૃત્યુ ઉપર વિજય કઈ રીતના મેળવી શકો. આપણે શાસ્ત્રમાં વાંચતા હોય કે ભીષ્મદેવનું મૃત્યુ છે, આઈડિયલ મૃત્યુ છે. શ્રી પ્રભુપાદજીને આપણે યુટ્યુબમાં જોઈએ છે કે એમનું મૃત્યુ છે, કેટલું આઈડિયલ મૃત્યુ છે. બરાબર. પણ અહીંયા તો હમણાં 2 દિવસ પહેલાનો પ્રસંગ છે. તમે યુટ્યુબમાં જો, મહારાજ છે છેલ્લા શ્વાસ સુધી ભગવાનના નામનું સતત કીર્તન, સતત. અને 1 દિવસ પહેલા, શરીર છૂટ્યા પહેલા 1 દિવસ પહેલા એના જે ડિસાઇપલ છે અને આપણા બધા માટે સરસ મજાનો સંદેશો આપે છે કે ખરેખર શું કરવું જોઈએ. બરાબર. આ છે મન ઉપરનો વિજય, અને આ છે મનને મિત્ર બનાવવું. બરાબર. પતન ના થાય. જો મનને આપણે મિત્ર બનાવી લે, મન મિત્ર કઈ રીતના બને ભાઈ? મનને ભગવાનમાં લગાડવાનું છે. યોગ અને ભોગ વચ્ચેનો તફાવત આપણે આજે જાણીએ. તમે ચેટ બોક્સમાં ટાઈપ કરી શકો આ બધા પ્રશ્ન આવે ત્યારે. હવે જેને મન ઉપર વિજય મેળવ્યો છે એના માટે મન સર્વશ્રેષ્ઠ મિત્ર છે, પણ જેમ આમ કરવામાં નિષ્ફળ નીવડ્યા છે એના માટે મન સૌથી મોટો શત્રુ છે. મન એટલો મોટો શત્રુ છે કે કોઈ એક વસ્તુ, વિષય વસ્તુનું ચિંતા હોય, ટેન્શન હોય, એને મન ઉપર હાવી થઈ જાય ને તો માણસને હાર્ટ એટેક આવી શકે છે. આવે છે ને ઘણા બધાને, બહુ બધું દુઃખ પડે, પ્રોબ્લેમ પડે, હાર્ટ એટેક આવી જાય, હૃદય બેસી જાય. અને બેભાન થતા તો તમે બહુ બધાને જોયા છે. લગ્ન પ્રસંગની અંદર કોઈ સ્વજનોનું થોડા દિવસ પહેલા મૃત્યુ થયું હોય અને લગ્ન પ્રસંગમાં એ હાજર ના હોય એ સમયે, ખાસ તો માતાજીઓ બહુ ઇમોશનલ થઈ જાય કે આજે હાજર નથી, ગયા પ્રસંગમાં હાજર હતા, એમ કરીને રડવા માંડે. અને મન ઉપર એ જે ઘટના એટલી બધી હાવી થાય કે થોડી વાર મેં બેભાન થઈ જાય. કારણ કે એઝ એ ડોક્ટર તરીકે હું બહુ બધા પ્રસંગમાં જતો હોઉં, એઝ એ ફેમિલી મેમ્બર તરીકે, તો આવી બધી ઘટનાઓ જોવા મળે વારંવાર. એની ટ્રીટમેન્ટ કરવાનો પણ મોકો મળે મને વારંવાર. મોસ્ટલી ટ્રીટમેન્ટમાં કઈ હોતું નથી ઊંઘાડવા સિવાય એને, ખરેખર. કારણ કે મન શાંત કરવા સિવાય બીજું કઈ એમાં ખાસ ટ્રીટમેન્ટ હોતી નથી. બરાબર. તો મન સૌથી મોટો શત્રુ. હા, બીપી નું પેશન્ટ હોય, હૃદયનું પેશન્ટ હોય તો હાર્ટ એટેક આવી શકે છે. બરાબર. તો યોગના 8 અંગની તમે જે વાત કરી, યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર,
ધારણા, ધ્યાન અને સમાધિ, આ 8 અંગો છે એ શ્રીમદ ભગવદ ગીતા ના 6થા અધ્યાયની અંદર આપેલા છે. પણ તમે તમારી રીતના ભગવદ ગીતા વાંચો અને મને કહો કે તમને ક્યાં એ મળશે નહીં. એ રીતે શીલ પ્રભુપાદજી જે રીતના ભગવદ ગીતા સમજાવે છે અને નામનીશ દાસ પ્રભુજીએ જે રીતના આપણને ભગવદ ગીતાનું લેવલ 1 નું મોડ્યુલ આપ્યું છે, ખૂબ જ જોરદાર પદ્ધતિ છે. તમે ખાસ તો જૂના પાર્ટિસિપન્ટ આની અંદર બહુ બધા છે, તમે બધાએ ભગવદ ગીતા વાંચેલી હશે. ઇવન મેં વાંચેલી હતી, ઇસ્કોનમાં આવ્યા પહેલા એક વખત ભગવદ ગીતા વાંચેલી હતી, બરાબર. પણ આપણો 6થો અધ્યાય ભણીએ ને તો આપણને એમાં ક્યાંય મળે નહીં કે આમાં યમ ક્યાં છે, આમાં નિયમ ક્યાં છે, ક્યાં પ્રાણાયામની વાત થાય છે, ક્યાં અષ્ટાંગ યોગની ખરેખર આખી ભગવદ ગીતા વાંચી લે તો આપણે ખબર ના પડે કે આમાં અષ્ટાંગ યોગની ચર્ચા ખરેખર છે ક્યાં, બરાબર. પણ લેવલ 1 નો બેઝિક કોર્સ છે એટલો સરસ બનાવેલો છે કે આપને ખબર પડે કે શ્લોક નંબર 10મો જે છે 6થા અધ્યાયનો એ યમ છે એક્ઝેક્ટલી. હવે યમ એટલે શું? યમ એક્સટર્નલ ડિસિપ્લિન. એક્સટર્નલ ડિસિપ્લિન એટલે શું? તો કે ભાઈ કઈ રીતના રહેવાનું, યોગ કરવા માટેની બેઝિક રિક્વાયરમેન્ટ શું છે? નાવું, કપડા સરસ પહેરવાના, તિલક કરવાનું, બરાબર, કંઠી ધારણ કરવાનું, એ બાહ્ય ચોખ્ખાઈ, એક્સટર્નલ ડિસિપ્લિન. તો હવે યમનું જે પેલું પદ છે એ તમારી પાસે જો શ્રીમદ ભગવદ ગીતા હોય તો તમે 6થા અધ્યાયનો 10મો શ્લોક ખોલો અને એનો અનુવાદ વાંચો, તમને ખ્યાલ આવશે કે એની અંદર ભગવાન એમ કે છે કે એકાંત સ્થળે એકલા રહેવા માટે જવું જોઈએ. એકલા રહેવા માટે. ઇઝ ઇટ પોસિબલ કળિયુગની અંદર? આપણે બધાને એક રૂમની અંદર પૂરી દે તો આપણાથી અડધી કલાક નીકળે નહીં. હા, હાથમાં મોબાઈલ હોય તો આખો દિવસ નીકળી જાય, વસ્તુ જુદી છે, ઇન્સ્ટાગ્રામ ફેસબુકમાં મથીને. પણ કોઈ આપણને એમ કે ના ના એકલા એક રૂમમાં તમારે આ બેસવાનું છે, બરાબર, ખૂબ જ અઘરું છે. રૂમમાં એકલા રહેવું ખૂબ અઘરું છે, તો આ તો એકાંત સ્થળે જંગલમાં જવાની વાત છે. યોગની શરૂઆત થઈ રહી છે. આ ઘણા બધાને એવું હોય કે ના અમે યોગ કરીએ છીએ, તો સમજો કે ભગવાન યોગની વ્યાખ્યા શું આપે છે અને આપણે એનું શું અર્થઘટન આજના સમાજમાં લીધેલું છે. ભગવદ ગીતામાં ઉપરથી ખબર પડે કે યોગ કરવા માટે પહેલી જે કન્ડિશન છે એકાંત સ્થળે એકલા જવું અને મનને ધ્યાનપૂર્વક નિયંત્રિત કરવું. હવે મનને નિયંત્રિત કરવું ને સૌથી અઘરી વસ્તુ છે, સૌથી મોસ્ટ ડિફિકલ્ટ, બરાબર. ઘણા બધા સવારે જપા સેશનમાં આવતા હોય છે, બધાને ખબર છે કે જપ કરતા હોય ને તો કેટલી વખત ભગવાનમાં મન લાગે. 16 માળા કરતા હોય એમાં આખી એક માળા તમે મને યાદ કરીને બતાવો ના એક માળામાં કમ્પ્લીટલી મને બીજો કોઈ વિચાર નથી આવ્યો કૃષ્ણ સિવાય. હોય એવા વિરલા તો ખરેખર એ બધાના વંદન છે, પણ વેરી ડિફિકલ્ટ. એક માળા હોય ને એમાં એક માળાની વચ્ચે વચ્ચે કેટલી વખત મન ક્યાંયનું ક્યાંય ભટકીને પાછું આવે, ખેંચવું પડે. લાગી જાને ભાઈ, લાગી જાને ભાઈ, કૃષ્ણમાં લાગી જાને. પછી કરવું જ છે આખો દિવસ આપણે, પણ એ 2 કલાક અથવા 1 કલાક પણ કૃષ્ણમાં મન લાગે નહીં. મન નિયંત્રિત કરવું ખૂબ અઘરું છે. તો હવે મનને નિયંત્રિત કરવું હોય તો પહેલું કન્ડિશન છે અષ્ટાંગ યોગમાં આગળ વધવાની. બીજું છે નિયમ. હવે આમ જોઈ તો યોગ ના આગળના જે 2 સ્ટેપ છે કયા કયા છે તો કે આસન અને પ્રાણાયામ. આની ચર્ચા તો બહુ બધી જગ્યાએ થાય છે અને માણસોએ આખા યોગ ના 8 અંગમાંથી આ 2 અંગ છે ખાસ ઉપાડી લીધા છે. કયા કયા? આસન અને પ્રાણાયામ. સવારે જોવો તો બાબા રામદેવ ના આવે, શું આવે તો કે આસન અને પ્રાણાયામ. ઘણા બધા એકેડેમિક ખોલીને બેઠા હોય છે, શેની તો કે અમે યોગાચાર્ય છીએ, અમે યોગ શીખડાવીએ છીએ. That is good, that's fine. શરીર માટે સારું છે બે ચાલો એટલીસ્ટ કાંઈ નહીં તો બોડી થોડું હેલ્ધી બને. પણ ખરેખર આ તો એના જેવી વસ્તુ છે કે તમારી પાસે સોનાની ઈંટ છે અને એનો ઉપયોગ શેના તરીકે કરીએ છીએ? પેપરવેટ તરીકે. સોનાની ઈંટનો ઉપયોગ શેના માટે? પેપરવેટ તરીકે. ખરેખર યોગ શેના માટે છે? યોગની શરૂઆત કરતા પહેલા આજે કોઈ પણ યોગાચાર્યો યમ નિયમની વાત કરતા નથી. કોઈ નથી કરતું ને. બહુ ઇમ્પોર્ટન્ટ છે. ભગવાન નિયમ આપે છે. જો 16મો અને 17મા શ્લોકની અંદર આમાં શ્લોકનો સિક્વન્સ તમને એવું લાગશે આગળ પાછળ છે, કારણ કે આપણે અષ્ટાંગ યોગ આમાંથી અલગ તારવીને ભણવો છે એટલા માટે. તો 10મા શ્લોક પછી 16, 17 ને પછી પાછો 11, 12 શ્લોક આવે છે. તો નિયમ શું છે તો કે અતિશય આહાર લે છે અથવા તો બિલકુલ આહાર લેતો નથી, અતિશય ઊંઘે છે અથવા પૂરી ઊંઘ લેતો નથી. એના માટે યોગી થવાની કોઈ શક્યતા નથી. તો ભગવાન એમ કે છે કે આહાર, વિહાર, નિંદ્રા ને કાર્ય કરવાની આદતોમાં નિયમિત રહેવું જોઈએ. આહાર, જમવાનું ક્યારે જમવાનું, કેટલું જમવાનું, કેમ જમવાનું, ખૂબ મહત્વનું. જ્યારે આપણે તો
કોઈ નિયમ નહીં. રાત્રે 2 વાગે આપો ને ભાઈ પંજાબીની પ્લેટ, મંચુરિયન, ચાઇનીઝ, રાત્રે 2 વાગે ખાઈએ આપણે, બરાબર ને? કોઈ નિયમ નહીં. જનરલી એવું છે સૂર્યાસ્ત પછી જનરલી જમવું ના જોઈએ, આવો નિયમ છે શાસ્ત્રની અંદર, બરાબર. અને સાયન્ટિફિકલી એઝ અ ડોક્ટર તરીકે વાત કરું તો પણ સૂર્યાસ્ત પછી ભોજન લઈએ ડાયજેસ્ટ થવામાં બહુ તકલીફ પડે, બરાબર. એવું શાસ્ત્રમાં વર્ણન છે કે સવારનો જે બ્રેકફાસ્ટ છે ને એ કહેવાય ને રાજકુમારની જેમ લેવો જોઈએ, બપોરનું જમવાનું રાજા મહારાજાની જેમ લેવું જોઈએ, સાંજનું ભોજન છે ને એ ભિખારીની જેમ લેવું જોઈએ. મતલબ એટલું બપોરના મેનુમાં તો કે રાજા મહારાજાની જેમ 56 ભોગ હોય, કઈ વાંધો નહીં, જમી શકાય ફૂલ પ્લેટ બપોરે. પણ સાંજનું ભિખારીની જેમ 1-2 આઈટમ હોય, થોડું થોડું થોડુંક દાળ, થોડુંક ચાવલ, થોડુંક અથવા એકાદ રોટલી, આટલું સાંજે. અથવા સૌથી બેસ્ટ ખાલી ફ્રૂટ, બરાબર, લઈ શકાય. તો આ શું છે? આહાર વિહાર, બરાબર. ક્યાં જવું, કેવી જગ્યાએ જવું, આના ઉપર પણ ખૂબ જ કંટ્રોલ રાખવો જોઈએ. નિંદ્રા, આપણા નિંદ્રા ઉપર કોઈ કંટ્રોલ નથી. મોબાઈલ હાથમાં આવી જાય તો ખબર નહીં ક્યારે રાત્રે 2 વાગી જાય, ક્યારે રાત્રે 3 વાગી જાય. અને એમાં નવી નવી ફ્રેન્ડશીપ થઈ હોય, નવા નવા રિલેશનશીપમાં હોય, નવી નવી સગાઈ થઈ હોય, તો પછી શું દિવસ ને શું રાત, એ તો એ ખબર નહીં, પરમ આનંદમાં જ હોય છે. રાતના 11 વાગે અને કોલ ચાલુ થાય, ખબર નહીં કે ક્યારે મંગલા આરતીનો સમય થઈ જાય, ક્યારે સવારે 7 વાગે ને 8 વાગે. તો આ બધું સાથે આપણને એવું લાગે કે આપણે યોગ કરી શકીએ, આપણે ભગવત પ્રાપ્તિ કરી શકીએ. ધેટ ઇઝ ઇમ્પોસિબલ, શક્ય નથી. ભગવાન કહે છે કે નિંદ્રા ઉપર કંટ્રોલ હોવો જોઈએ, ક્યારે સૂવું જોઈએ, કેટલા વાગે ઉઠવું જોઈએ. બ્રાહ્મ મુહૂર્તમાં ઉઠવાનું વર્ણન છે રામાયણમાં છે, શ્રીમદ ભાગવતમની અંદર છે. બ્રાહ્મ મુહૂર્ત, બરાબર, સૂર્યોદય પહેલા 1.5 કલાક. એટલે જો ઇસ્કોનના બધા ભક્તો છે એ મોસ્ટલી 3:30, 3:45 ની આસપાસ ઉઠી જતા હોય છે, મોડામાં મોડા 4 વાગે, કારણ કે 4:30 મંગલા આરતી થાય, બરાબર. તો 4 વાગે ઉઠીને 4:30 તો ટેમ્પલ પહોંચી ગયા હોય બધા, બરાબર. અત્યારે આપણે ઓનલાઈન મંગલા આરતી થાય તો હું જોતો હોઉં છું કે ઘણા બધા સરસ એકદમ રેડી થઈને મંગલા, ઘણા બધા તો ત્યાં આરતી ખરેખર કરતા હોય છે ઘરે. ઘણા બધા પ્રભુજીને હું જોતો હોઉં છું કે હાથમાં ધૂપબત્તી હોય, દીવો હોય. આપણે ટેમ્પલમાં આરતી થાય તો ઘરે પણ આરતી થાય. તો આમ જોઈએ તો ઇન્ટરનેટનું ભક્તો માટે વરદાન પણ છે. યોગ્ય રીતના જો આપણે ઉપયોગ કરીએ ને તો આપણે, બાકી શક્ય નથી ને આપણે બધા મેંગ્લોર જઈને રોજ મંગલા આરતી કરી શકીએ. ઇવન ઘણાને એ પોસિબલ નથી કે પોતાના સિટીમાં પણ રોજ મંગલા આરતી કરવા જઈ શકે, કારણ કે ટેમ્પલ બહુ ઘણીવાર દૂર હોય. સિટી કેટલા વિશાળ થઈ ગયા અત્યારે, તો બહુ દૂર હોય. હવે 1-1.5 કલાકનો ઘણી વખત રસ્તો હોય તો ઉઠવાનું કેટલા વાગે, તો ઘણીવાર પ્રેક્ટિકલી પોસિબલ ના થાય. પણ નામનિષ્ઠ દાસ પ્રભુની કૃપાથી આપણે ઘરે બેઠા બેઠા મંગલા આરતી કરી શકીએ છીએ, બરાબર. તો આ શું છે? આહાર વિહાર નિંદ્રા અને કાર્ય કરવાની આદતોમાં નિયમિત રહેવાનું. કાર્ય એટલે આખો દિવસ કામ કામ કામ, સવારે ઉઠી 8 થી લઈને રાતના 12 સુધી ખાલી પૈસા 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 નહીં. ભક્તિનો ઠાકોરજી કહે છે 24 કલાક ને 8, બરાબર, 8, 8 ને 8 3 વિભાગમાં વહેંચો. 8 કલાક છે કામ કરવાના, કામની જગ્યાએ જવા આવવાના. 8 કલાક છે સુવાના, ખાવા પીવાના, સ્નાન કરવાના, દૈનિક ક્રિયાઓ માટેના. અને બાકીના 8 કલાક છે માત્ર ને માત્ર ભગવાન શ્રી કૃષ્ણ માટે હોવા જોઈએ, બરાબર. તો આ નિયમ છે. જ્યાં આ નિયમ વિશે કોઈ ચર્ચા નથી કરતું, કોઈ યોગાચાર્ય નહીં, બરાબર, કોઈ ઇન્સ્ટિટ્યૂટ નહીં, બરાબર, કોઈ પણ. માત્ર ડાયરેક્ટ શું આપે છે તો કે આસન, અવલું આસન ને તે આસન ને મયુરાસન ને, બરાબર, પદ્માસન ને, આ બધા આસન શીખડાવે છે. પણ જ્યાં સુધી યમ નિયમ ક્લિયર નહીં હોય તો આસન કરવાનો કોઈ મતલબ રહેતો નથી. તો ભગવાન આસન વિશે વાત કરે છે. કુશાઘાસને જમીન ઉપર પાથરવાનું, એના ઉપર મૃગ ચર્મ પાથરવાનું, સુવાળું વસ્ત્ર પાથરવાનું. આસન બહુ ઊંચું ના હોય, બહુ નીચું ના હોય, બરાબર. અને પવિત્ર સ્થાનમાં હોય અને એના ઉપર સુસ્થિર થઈને બેસવાનું. પેલાના જમાનામાં આપણા જેમ ડનલોકની ગાદી નહોતી, યોગા મેટ નહોતા. એ સમયે ઋષિમુનિઓ શું કરતા? સુવાળું વસ્ત્ર અથવા મૃગ ચર્મ લાવે. મૃગ ચર્મ એટલે હરણનું ચામડું. એવું નહીં કે એના માટે હરણનો એ શિકાર કરવા જતા પેલા ઋષિ, પેલા એક હરણનો શિકાર કરી આવે ને પછી ચામડું કાઢે, નહીં. સિંહ જે મારણ કરે હરણને તો એ અંદરનું બધું ખાઈ જાય, બહારનું ભાગ છે ચામડું છે ના ખાઈ, રાખી દે. તો એ મૃગ ચર્મની ખાસિયત છે કે સ્વભાવે ગરમ છે. એની આસપાસ જનરલી એકવાર મૃગ ચર્મ સુકાઈ ગયા પછી આસપાસ જીવજંતુ નથી આવતા. અને બીજું, વાતાવરણની ઇફેક્ટ ઓછી થાય. તમે એના ઉપર બેઠા હોય, તમારી ચામડીનો કોન્ટેક્ટ સતત એની સાથે હોય ને, ઠંડી ગરમીનો અહેસાસ ઓછો થાય. એક એ. અને કુશાઘાસની વાત છે. કુશાઘાસમાંથી એક પર્ટિક્યુલર સ્મેલ આવે કે જેના કારણે જીવજંતુઓ આકર્ષિત ના થાય, દૂર રહે.
જંગલમાં બેઠા હોય આ રીતના, તો આજુબાજુમાં વીછી આવી જાય, કીડી મકોડા ના આવે એના માટેની આ કુશાઘાસ અને મૃગચર્મ છે. બરાબર. તો આ આસન, અને બીજું કેવું હોય, પવિત્ર સ્થાનમાં. હવે કળિયુગની અંદર બહુ પ્રોબ્લેમ છે. એક તો યમમાં એમ કીધું કે એકાંત સ્થળે જાઓ, આસનમાં એવું કીધું કે પવિત્ર સ્થાનમાં જાઓ. કળિયુગની અંદર જે એકાંત જગ્યાઓ છે એ પવિત્ર રહેવા દીધી નથી માણસોએ. તમારે સિટીમાં પણ જો એકદમ એકાંત હોય, અવાવરું જગ્યા હોય, તો ત્યાં જો કે કા ડ્રગિસ્ટ હોય, કા નશેડીઓ હોય, ને કા ઓલા કોથળી પોટલી વાળા હોય. બરાબર. આનો કબજો હોય. અને એનો ના હોય તો કોનો હોય? પ્રેમી પંખીડાઓનો કબજો હોય છે. બરાબર. તો એકાંત જગ્યા છે, પવિત્ર નથી. પવિત્ર જે જગ્યાઓ છે ત્યાં એકાંત પ્રાપ્ત થઈ શકે નહીં. બરાબર. વૃંદાવન જાય, પ્રયાગ જાય, બનારસ જાય, બરાબર, બહુ બધું ભીડ હોય, બહુ બધું ટ્રાફિક હોય, પણ છતાં આચાર્યો આપણને સમજાવે છે કે ખરેખર કળિયુગની અંદર એકાંત શું છે? તો કે ડીઓટી એસોસિએશન જે છે, ભગવાનના ભક્તોનો જે સંઘ છે ને, કળિયુગનો સાચો એકાંત છે. અને તમને બધાને ખબર હશે કે આપણે બધા જયારે સાથે હોઈએ, ક્લાસમાં હોઈએ, અથવા તો તમે ટેમ્પલમાં જાઓ, કોઈ પ્રભુજીના સંપર્કમાં હોય, ત્યારે જે કઈ પ્રવચન ચાલતા હોય, ત્યારે તમારા જે મનના વિચારો અને એકાંતમાં જે કઈ ક્રિયાઓ છે એમાં બહુ તફાવત હોય છે. બરાબર. એવું કે છે કોઈ વ્યક્તિને પોતાનું ઇન્ટ્રોસ્પેક્ટ કરવું હોય, આત્મનિરીક્ષણ કરવું હોય કે ભક્તિમાં, સ્પિરિચ્યુઅલમાં લેવલ ઉપર કેટલો આગળ વધે છે, કઈ રીતના ખબર પડે? અથવા તો સત્વ, રજ અને તમ 3 ગુણો છે, 14 માધ્યમ આપણે ચર્ચા કરીશું. એ વ્યક્તિ કયા ગુણમાં છે, કઈ રીતના ખબર પડે આપણને? બોલો. આપણે કયા ગુણની અંદર છીએ આપણે કેમ ખબર પડે? કઈ રીતના આપણે આપણું પોતાનું લેબોરેટરી ટેસ્ટ કરી શકીએ? એકલા હોઈએ તો કેવું આચરણ થશે એના પર. વેરી ગુડ. એકાંતમાં આપણું આચરણ શું છે? એકાંતમાં આપણે શું વિચારીએ છીએ? એકાંતમાં આપણે શું જોઈએ છીએ મોબાઈલ ઉપર? એકાંતમાં આપણે શું સાંભળીએ છીએ? આ બહુ મહત્વનું છે. સામે 25-30 ભક્તો હોય તો આપણે હરે કૃષ્ણ પ્રભુજી, હરે કૃષ્ણ પ્રભુજી કરવાના છે, એમાં કઈ બોલું છે નહીં. જયારે એકાંત હોય, એકલા રૂમમાં બેઠા છીએ, ત્યારે પણ આપણે શું કરીએ? કીર્તન કરીએ છીએ, જપ કરીએ છીએ ભગવાનનો. બરાબર. ભગવાનના પરમ ભક્તોના લેક્ચર સાંભળીએ છીએ. એના ઉપર ખબર પડે કે આપણે ક્યાં છીએ. બરાબર. તો ખૂબ મહત્વનું છે આચરણ. બરાબર. તો આગળ વધીએ. આસન પછી ભગવાન હજી આસનમાં ડિટેલમાં સમજાવે છે. કોઈ પણ યોગી છે કઈ રીતના આસન કરવાનું. ગરદન સીધી, શરીર સીધું, કરોડરજ્જુ એકદમ સીધી, ટટાર, આ પ્રમાણે સ્થિર સંયમિત, સ્થિર અને સંયમિત મનથી ભય રહી અને વિષય જીવનથી પૂર્ણ રીતે મુક્ત. વિષય જીવનથી મુક્ત એટલે જાતીય જીવનથી મુક્ત થવાની વાત છે. જાતીય જીવન એટલે તમને બધાને ખબર ને, સેક્સ લાઈફની વાત છે. સ્ત્રી પુરુષના સંબંધથી કમ્પ્લીટલી મુક્ત. કળિયુગમાં તો બહુ ડિફિકલ્ટ છે ને, કારણ કે 99.9999% છે કેવા છે? ગૃહસ્થાશ્રમમાં આપણે બધા રહીએ છીએ. આપણે બધા કેવા છે? ગૃહસ્થ છે. તો હવે આ જાતીય જીવનથી, વિષય જીવનથી પૂર્ણ રીતના મુક્ત થવું પોસિબલ છે. ભગવાનનું નામનો જપ કરતા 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 ધીમે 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 આપણે એમાંથી ડિટેચ થઈ શકે. પણ અઘરું તો છે ને, ડિફિકલ્ટ છે કળિયુગની અંદર. બરાબર. તો કઈ રીતના આપણે યોગ કરી શકીએ? યોગ તો આ જે ભગવાન જે કન્ડિશન આપે છે એના ઉપરથી તો આપને એવું લાગે કે યોગી છે ને ખરેખર ખાલી સંન્યાસીઓ માટે છે. યોગ છે કોના માટે છે? માત્ર ને માત્ર સંન્યાસીઓ ને માત્ર ને માત્ર બ્રહ્મચારીઓ. કારણ કે વિષય જીવનથી મુક્ત હોય, મન ભયથી રહિત. આપણે તો સતત ભયમાં ડૂબેલા છીએ ને, સવારથી લઈને રાત સુધી. બરાબર ને? પૈસાનો ભય છે, કઈક ને કઈક ભય છે, સંબંધોનો પણ આજકાલ ભય હોય છે. બરાબર. બીમારીઓનો ભય હોય છે, આર્થિક પરિસ્થિતિ. તો આ બધું ભય. હવે આ ભયથી રહિત થવું પડે, વિષય જીવનથી મુક્ત થવું પડે, અને અંતઃકરણમાં મારું ચિંતન કરવું જોઈએ. મારું એટલે કૃષ્ણનું. મને જ પોતાનું અંતિમ ધ્યેય માનવું જોઈએ. આસન છે. ને પછી પ્રાણાયામ. પ્રાણાયામ માટે 5મા અધ્યાયના 2 શ્લોક લીધા છે. જો 27મો અને 28મો. 5.27-28. સર્વ બાહ્ય ઇન્દ્રિય વિષયોને બહાર કરીને દ્રષ્ટિને ક્યાં? 2 ભ્રમરોની વચ્ચે કેન્દ્રિત કરવાની. શ્વાસ ઉચ્છ્વાસ, બરાબર, અંદરની સાઈડમાં કુંભક કરવાનું, બાહ્ય કુંભક, આભ્યંતર કુંભક, પછી પૂરક ને રેચક ને અનુલોમ ને વિલોમ ને બધા નામ તો તમને સાંભળ્યા જ હશે. બરાબર. તો આ જે છે એ પ્રાણાયામની વાત છે. અને છેલ્લે પ્રત્યાહાર. પ્રત્યાહાર છે 6ઠા અધ્યાયના 15મા શ્લોકમાં. ભગવાન પ્રત્યાહાર એટલે શું? તો કે આ પ્રમાણે જયારે યમ ફોલો કરીએ, નિયમને ફોલો કરીએ, બરાબર, આસન પ્રાણાયામ ને બધું કરીએ, તો પ્રત્યાહારની કન્ડિશનમાં આપણે પહોંચવા જોઈએ. પ્રત્યાહારની કન્ડિશન એટલે શું? તો કે ઇન્દ્રિયોને ઇન્દ્રિયના વિષયોમાંથી પાછી ખેંચવાની. બરાબર ને? કે પ્રત્યાહાર વિષયોમાંથી પાછી ખેંચવાની એટલે શું?
તો કે ભાઈ સતત ધારો કે આંખથી કઈ એવું જોવાની આપણને સતત ટેવ છે, ધારો કે સતત સિરિયલ જોવાની ટેવ છે, સતત મૂવી જોવાની ટેવ છે, આ અથવા મોઢેથી મૂવીના સોંગ ગાવાની આપને હેબિટ છે, તો પ્રત્યાહાર એટલે શું છે? તો કે એ બધી જે વિષયી વસ્તુ છે એમાંથી ઇન્દ્રિયોને પાછી ખેંચી લેવાની, બરાબર? ઇન્દ્રિય વિશ્વમાંથી ઇન્દ્રિયોને પાછી ખેંચી લેવાની, અથવા પછી શું કરવાનું? તો કે ભગવાનમાં એકાગ્ર કરવાની છે, બરાબર? તો શરીર, મન અને કર્મમાં હંમેશ સંયમ રાખવો. સંયમિત મન વાળો યોગી ભૌતિક અસ્તિત્વ સમાપ્ત થઈ ભગવત ધામને પ્રાપ્ત કરે છે. સંયમિત થવું એટલે ઇન્દ્રિયોને પાછી ખેંચવાની વાત છે, બરાબર? હવે ઇન્દ્રિયોને પાછી ખેંચી લીધા પછી ભગવાનમાં લગાડવી ધારણા. જ્યારે યોગી આવી રીતના માનસિક કાર્યોને સંયમિત કરે, મનને જ્યારે કંટ્રોલ કરે છે, ત્યારે અધ્યાત્મમાં સ્થિત થઈ જાય છે, અર્થાત સર્વ ભૌતિક ઈચ્છાઓથી રહી થઈ જાય. પછી એને આ જગતની જે ભૌતિક ઈચ્છાઓ છે એમાં કઈ બહુ ઇન્ટરેસ્ટ ના હોય, ભૌતિક જગતની જે મજાઓ છે ને એમાં બહુ ઇન્ટરેસ્ટ ના હોય. એને દિવ્ય આનંદ, ભગવાનના નામનો જે દિવ્ય આનંદનો રસ ચાખ્યો હોય, બરાબર, પછી એને આ ભૌતિક જગતના મટીરિયલિસ્ટિક એન્જોયમેન્ટમાં કોઈ ઇન્ટરેસ્ટ હોતો નથી, બરાબર? તો અધ્યાત્મમાં સ્થિત થઈ જાય અને ભૌતિક ઈચ્છાઓથી રહિત થઈ જાય, ત્યારે એને યોગમાં સ્થિર થયેલો ગણાય છે. અને જ્યારે આવી કન્ડિશન આવે ને, ત્યારે બાહ્ય ભૌતિક વિષયોમાંથી મજા મળે નહીં અને ભગવાનના નામમાં આપણને ખૂબ જ રસ આવે, ત્યારે ધ્યાનની સ્થિતિ પ્રાપ્ત થાય, મન છે કૃષ્ણમાં એકાગ્ર થાય. પછી તમે લગ્નમાં હોય, પ્રસંગમાં હોય, ગમે ત્યાં હોય, સતત તમે ચિંતન કોનું કરતા હોય? કૃષ્ણ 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 કૃષ્ણ. સાચી સમાધિ તો આ છે. આપણે જોઈશું સમાધિની વ્યાખ્યા શું છે. આપણને એવું હતું કે ભાઈ હિમાલયની ગુફામાં જાય અને આ રીતના બેસીએ અને આ યોગ છે અને આ રીતના સમાધિમાં પ્રવેશ કરી શકાય છે. પણ યુગ ધર્મની આપણે વાત કરીએ તો સતયુગનો ધર્મ હતો એ ધ્યાન હતું, આપણે વાત થઈ ગઈ છે, બરાબર? ત્રેતા યુગનો ધર્મ હતો એ યજ્ઞ, દ્વાપર યુગનો જે યુગ ધર્મ છે એ પરિચર્યા, એટલે કે ભગવાનની વિગ્રહ સેવા, વિગ્રહ પૂજા. પણ કળિયુગનો યુગ ધર્મ શું છે? માત્ર હરિનામ સંકીર્તન, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. ખાલી આ જ યુગ ધર્મ છે, સિવાય બીજું કોઈ ઓપ્શન નથી, બરાબર? તો ધ્યાનની જયારે સ્થિતિ આવે, જયારે ભગવાનનું સતત ચિંતન થવા લાગે ને, તો આજુબાજુની પરિસ્થિતિ ગમે તેવી હોય, કઈ ફરક નથી પડતો. જેમ કે ભગવાન ઉદાહરણ આપે છે, વાયુરે સ્થાનમાં દીવો છે સ્થિર રહે, એવી રીતના યોગીનું મન છે વશમાં હોય. આજુબાજુમાં 56 પ્રકારનું મેનુ હોય ને લગ્નની અંદર, તો પણ જે ભક્તિમાં ઉન્નત હોય એનું મન છે એક પણ મેનુ ની અંદર જાય નહીં, બરાબર? એક પણ એ વાનગીમાં એને એવું ના થાય કે હું ટેસ્ટ કરું, અને તરત યાદ આવે મારા કૃષ્ણને ભોગ લગાડેલો છે, મારા ભગવાન જમેલા છે, નથી જમેલા આપણે ના ખાઈ શકીએ. કૃષ્ણ ભક્ત હોય કોઈ દિવસ અભક્તોના હાથનું જમે ને, અને સૌથી ઇમ્પોર્ટન્ટ છે કે ભગવાનને ભોગ લગાડ્યા વગર જમે, તો આને કહેવાય ધ્યાનની અવસ્થા, બરાબર? અને પછી આપણે આગળ વધીએ તો ભગવાન સમાધિની અવસ્થાની વાત કરે છે. સમાધિ એટલે શું એક્ઝેક્ટલી? તો કે સમાધિની અવસ્થામાં મન જે છે એના દ્વારા ભૌતિક માનસિક ક્રિયાઓ પૂરેપૂરી સંયમિત થઈ જાય છે. યોગાભ્યાસ દ્વારા ભૌતિક જે માનસિક ક્રિયાઓ જે કઈ છે એનાથી સંયમિત થઈ જાય, અને મનુષ્ય શુદ્ધ મનથી પોતાને જોઈ શકે. પોતાને જોઈ શકે એટલે કે એને ખબર પડે કે હું આ શરીર નથી, હું તો આત્મા છું. પોતાને જોવું એટલે આત્માને જોવું, બરાબર? અને આ રીતના એ પોતાની અંદર જ આનંદ માણે છે, કારણ કે આત્મા છે કૃષ્ણનો દાસ છે, બરાબર? અને આવી આનંદ અવસ્થામાં મનુષ્ય દિવ્ય ઇન્દ્રિયો દ્વારા અનુભવાતા અપાર દિવ્ય સુખમાં સ્થિત. ઘણી વખત આપણને એમ થાય કે આ યોગી મહાત્માઓ, નરસિંહ મહેતા છે, મીરાબાઈ છે, આના જીવનમાં ખૂબ જ દુઃખ હતું, આપણને એવું લાગે. પણ એ તો આપણે ભૌતિક દ્રષ્ટિએ વિચારીએ છીએ ને એટલા માટે. ખરેખર મીરાબાઈ છે, નરસિંહ મહેતા છે, સુદામા છે, એને આપણને જેમાં આનંદ પ્રાપ્ત થાય છે ને એ વસ્તુ એના માટે દુઃખદાયી છે. મટીરિયલિસ્ટિક વસ્તુમાં આપણને આનંદ પ્રાપ્ત થાય છે, એના માટે એ આનંદની વસ્તુ નથી. એના માટે આનંદની વસ્તુ શું છે? ભગવાનનું નામનો જપ. તો એ કેવો આનંદ છે? તો ભગવાન કહે છે કે દિવ્ય સુખ છે, એ પરમ આનંદ છે, અને એ અપાર દિવ્ય સુખની અનુભૂતિ છે એ લોકો કરતા હોય છે. અને આ રીતના જયારે મનુષ્ય સ્થિત થઈ જાય તો સત્યથી ક્યારે જુદું ના પડે. સત્ય શું છે? તો કે આત્મા છે એ
કૃષ્ણનો દાસ છે, હું તો કૃષ્ણનો સેવક છું. આ સત્ય છે, આનાથી જુદું ના પડે. આ સુખની પ્રાપ્તિ પછી આનાથી મોટો કોઈ લાભ હોય તો એને લાગે. એને ખબર પડે કૃષ્ણ સિવાય બીજો કોઈ મોટો લાભ છે નહીં. આવી સ્થિતિ પામીને મનુષ્ય મોટામાં મોટી વિપત્તિઓમાં વિચલિત ના થાય. આપણે બધા તો શું છે ભાઈ, નાના નાના ટેન્શનોમાં વિચલિત થઈ જાય. થોડુંક નફો નુકસાન હોય, થોડું નુકસાન હોય, અને કઈક ઘરમાં કઈક કલેશ હોય તો આપણે વિચલિત થઈ જાય. ઘણા બધા માણસો સુસાઇડ કરી લે. ભગવાનના ભક્તો છે, કદાચ પ્રલય જેવી સ્થિતિ આવે તો પણ વિચલિત થાય નહીં. અને આ ખરેખર સમાધિની અવસ્થા છે, ભગવાન કહે છે. અને ભૌતિક વિષયોમાંથી જે કઈ ઉપજતા દુઃખો છે એમાંથી આ ખરેખર વાસ્તવિક મુક્તિ છે. તો આ રીતના તમે જોયું કે જે 8 અંગ છે, યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ, એ ખરેખર શું છે? ખરેખર આમ જોઈએ તો અષ્ટાંગ યોગ છે. શ્રીલ પ્રભુપાદજી ભાવાર્થમાં બહુ ક્લિયરલી લખે છે. તો શાસ્ત્રમાં લખ્યું છે, ભગવાને જ્ઞાન આપ્યું છે અષ્ટાંગ યોગનું, ઇટ ઇઝ ગુડ, બરાબર છે. પણ ભગવાન પણ આ અધ્યયન અંતે પોતાનું કન્ક્લુઝન આપવાના છે. ઘણા બધા એવું કરે કે ભગવદ ગીતા વાંચે એમાંથી કર્મયોગને ઉપાડી લે, ઘણા બધા એવું કરે ભગવદ ગીતા વાંચે એમાંથી અષ્ટાંગ યોગને ઉપાડી લે અને ધ્યાન કરવાની આપણને સલાહ આપે. ઘણા બધા પોતાનું નામ જ અલગ એવું રાખે, યોગી નામ રાખે, આ યોગી તે યોગી, અને આખા સમાજને યોગ શીખડાવતા હોય છે. પણ ખરેખર એ યુગ ધર્મ નથી. ખરેખર જોવા જાવ તો ધ્યાન કરવું, મેડિટેશન કરવું, ને મેડિટેશનમાં એક જગ્યાએ બેસીને ઓમ કરવું અને ભગવાનના નામનું સ્મરણ ના કરવું, ભગવાનના રૂપનું સ્મરણ ના કરવું, એ યુગ ધર્મ નથી. એનાથી કોઈ જ ઉન્નતિ થવાની નથી, નેવર. ઠીક છે, તમને 2-4 મિનિટ માટે શાંતિનો અનુભવ, ધેટ્સ ફાઇન, પણ એનાથી આત્માની ઉન્નતિ નથી થવાની. આ મનુષ્ય જીવનનો અલ્ટિમેટ ગોલ પ્રાપ્ત નહીં થાય. તો મનુષ્ય જીવનનો અલ્ટિમેટ ગોલ છે એ યુગ ધર્મ છે, હરિનામ સંકીર્તન. એટલે જ બૃહદ નારદી પુરાણની અંદર કીધું છે, હરેર નામ હરેર નામ એવ કેવલમ કલો નાસ્તિ એવ નાસ્તિ એવ નાસ્તિ ગતિરન્યથા. 3 વખત કીધું છે, હરિનું નામ હરિનું નામ હરિનું નામ. અને 3 વખત કીધું છે, આના સિવાય કોઈ બીજો રસ્તો નથી, આના સિવાય બીજો કોઈ રસ્તો નથી, આના સિવાય બીજો કોઈ રસ્તો નથી. શું કામ 3 વાર કીધું છે? એ મગજમાં ઘૂસી જાય ને એટલા માટે. કોને કીધું છે? સ્વયં વેદવ્યાસજી, બરાબર, સ્વયં ભગવાન આપણને કહીને ગયા છે પુરાણોની અંદર. તો ભગવાનના નામનું મહિમા, ભગવાનના નામનું કીર્તનનો ખૂબ જ મહિમા છે, બરાબર. એટલે શ્રી પ્રભુપાદજી ખૂબ જ કહે છે કે ભાઈ આ યોગ નું ચેપ્ટર વાંચવાનું, યમ, નિયમ, આસન, પણ એને પ્રેક્ટિકલી ફોલો કરવાનું નહીં, પ્રેક્ટિકલ લાઈફમાં એપ્લાય નહીં કરવાનું. કારણ કે યોગ છે ખૂબ અઘરો છે. કળિયુગની અંદર યોગને અનુસરવું, અષ્ટાંગ યોગને એપ્લાય કરવો જીવનમાં, ઇટ્સ વેરી ડિફિકલ્ટ. હવે આ ખાલી હું જ કહું છું તો કે ના ના, અહીંયા અર્જુન છે એ 33મા શ્લોકમાં એમ કે છે કે હે મધુસૂદન, તમે યોગ પદ્ધતિ સંક્ષેપમાં વર્ણવી છે ને, મને બહુ અવ્યવહારુ લાગે છે. કેવી લાગે છે? નિભાવી ના શકાય એવી લાગે. કારણ કે મન તો બહુ ચંચળ છે, અસ્થિર છે. હવે અર્જુન, તમે વિચાર કરો કે જેનું એજ્યુકેશન છે એ ગુરુકુળમાં થયું, જેને બ્રહ્મચાર્યાશ્રમ ખૂબ જ ચુસ્ત રીતના ફોલો કર્યો, બરાબર. ગુરુ મહારાજ એને બધું જ જ્ઞાન આપ્યું, આત્મા પરમાત્મા ભગવાનનું બધું જ્ઞાન આપ્યું, અને પોતે એક શુરવીર યોદ્ધા, ક્ષત્રિય તરીકે, બરાબર, મન ઉપર એકદમ કંટ્રોલ, બરાબર. જયારે એને ગુરુ મહારાજ એમ પૂછે છે, તને શું દેખાય છે? મને તો માત્ર પક્ષીની આંખ દેખાય છે, બીજું કઈ દેખાતું નથી. એકદમ ફોકસ્ડ. એવા અર્જુન એમ કે છે કે મને આ વ્યવહારું લાગતું નથી. કોણ કે છે? અર્જુન કે છે. આ બધા પ્રસંગો તમને યાદ છે ને? આ એક પ્રસંગ તો મેં કીધું, આ બીજો પ્રસંગ કયો છે? બોલો, બાજુવાળો આ પ્રસંગ કયો છે? બોલી જાઓ. દ્રૌપદી. અને આવડું સ્વયંવર. અને આ કયો પ્રસંગ છે? ત્રીજો પ્રસંગ નીચે છે. બોલો બોલો, વિદ્યા માતાજી બોલો, બેલા માતાજી બોલો. હરે કૃષ્ણ. સુઈ ગયા કે શું બધા પાર્ટિસિપન્ટ? આજે રવિવાર છે. હરે કૃષ્ણ પ્રભુજી. ત્યારે યક્ષ રાજા બધાને બેભાન કરી દેશે, બધા ભાઈઓને. પછી અર્જુન યુધિષ્ઠિર પોતે આવે છે, તો પછી પ્રશ્ન પૂછે છે ને કે ભાઈ દુનિયામાં સૌથી આશ્ચર્ય શું છે એમ. અને યુધિષ્ઠિર એનો જવાબ આપે છે કે ભાઈ આમ પોતાની આંખો નજર સામે લોકોને મૃત્યુ થતા જુએ છે હજારો, છતાં પણ પોતાના મૃત્યુ માટે કોઈ તૈયારી કરતા નથી એમ. બધા ભાઈઓ સજીવન થાય છે.
4. ખૂબ જ મોટું આશ્ચર્ય. યસ માતાજી, થેન્ક યુ વિજયાજી, બેલાજી. તો કહેવાનો મતલબ આ ત્રણેય પ્રસંગ એટલા માટે મૂકેલા છે, 5 પાંડવો કેટલા બધા ફોકસ્ડ હતા અને એનું મન છે કેટલું સંયમિત હતું, એકદમ સ્ટ્રિક્ટ. બરાબર. એવા 5 પાંડવોમાં ના એક પાંડવ અર્જુનજી એમ કે છે ભગવાન બહુ અઘરું છે. તો વિચાર કરો કે અર્જુનજી કોઈ એ સામાન્ય જીવ નથી આપણા જેવા, એ મુક્ત આત્મા છે. તમને બધાને ખબર છે કે અર્જુનજીનું મહાદેવ સાથેનું યુદ્ધ તમે બધા જોયું હશે ને, મહાભારતની અંદર પણ સિરિયલોમાં પણ આ બતાવતા હોય છે કે ભગવાન અર્જુનને કહે છે કે મહાદેવની ઉપાસના કરે, કારણ કે પશુપતાસ્ત્ર જોઈતું હતું. તો આપણને પ્રશ્ન થાય કે તો ભગવાન સ્વયં કૃષ્ણ ના આપી શકે પશુપતાસ્ત્ર? આપી શકે એમ, બરાબર. કારણ કે શક્તિના અલ્ટિમેટ જે સોર્સ છે કૃષ્ણ છે, બધી જ શક્તિઓ આપી શકે છે, પણ એ ભગવાનને એના ભક્તને ગ્લોરીફાય કરવા છે, શિવજીને ગ્લોરીફાય કરવા છે. એટલા માટે કે છે કે શિવજીની ઉપાસના કરો. શિવજીની ઉપાસના કરે છે, શિવજી પ્રસન્ન થાય છે અને પશુપતાસ્ત્ર આપે છે. ક્યારે? તો કે પેલા તો મહાદેવ છે પરીક્ષા લે છે, બરાબર, અર્જુનની. મહાદેવ છે શિકારી બનીને આવે છે અને એક ઓલું જંગલી ડુક્કર હોય, બરાબર, એ બધાને હેરાન કરતું હોય, પાકનો નાશ કરતું હોય. તો એઝ અ ક્ષત્રિય તરીકે અર્જુનની ફરજ છે કે એનો વધ કરે. તો આ બાજુથી અર્જુન તીર ચલાવે છે, પેલી બાજુથી મહાદેવ તીર ચલાવે, બેના તીર એક સાથે ઓલા ડુક્કર ઉપર લાગે છે, બરાબર. અને અર્જુન કે છે પેલું મારું તીર લાગ્યું છે, મહાદેવ કે છે પેલું મારું તીર લાગ્યું છે. મહાદેવ કે છે ચલો એક વખત બે હાથ થઈ જાય, ખબર પડે કોણ વધારે બળવાન છે. અને ઘમાસાણ યુદ્ધ થાય છે ભગવાન શિવ અને અર્જુન વચ્ચે, બરાબર. અને શિવજી ખૂબ જ પ્રસન્ન થઈ જાય છે અર્જુનજી અને એ પાશુપતાસ્ત્ર આપે છે. આવા જે અર્જુન છે, બરાબર, કે જે ભગવાન સાથે નર નારાયણ સ્વરૂપે પણ એક વખત અવતરિત થયેલા છે. શાસ્ત્રોમાં વર્ણન છે 24 અવતારો છે, ભાગવતમાં વર્ણન છે, એમાંનો એક અવતાર ભગવાનનું એક ઇન્કાર્નેશન એ નર નારાયણ તરીકે છે. તો એમાં પણ ભગવાન સાથે આવી ગયેલા એવા અર્જુન જે છે ને, એ એમ કે છે શું? તો કે બહુ અઘરું છે, મનને વશમાં રાખવું ભગવાન બહુ જ અઘરું છે. અને આપણને એમ થાય કે ના હું યોગ કરીશ ને હું પ્રાણાયામ કરીશ. અર્જુન તો ના પાડે છે, વેરી ડિફિકલ્ટ. અર્જુનનું મન, હમણાં આપણે કીધું ને કે એકલા હોય ત્યારે આપણને ખબર પડે કે આપણું ચારિત્ર કેવું છે, આપણે કયા ગુણમાં છે. એક વખત દેવતાઓ ઉપર યક્ષોનો હુમલો હોય છે, યુદ્ધ, ઘમાસાણ યુદ્ધ હોય છે ને ઇન્દ્ર છે એ અર્જુનની હેલ્પ માંગે છે, બરાબર. અને અર્જુનજી છે એ જાય છે અને એકલા હાથે યક્ષો ઉપર વિજય મેળવે છે અને પછી ત્યાં રોકાય છે સ્વર્ગની અંદર. સ્વર્ગમાં તો તમને ખબર છે ત્યાં તો અપ્સરાઓ અને ખૂબ જ ઇન્દ્રિય ભોગ ને મજા. એક સમય એ ત્યાં એકલા હોય છે તો ઉર્વશી નામની એક અપ્સરા છે અર્જુન પાસે આવે છે અને અર્જુનના ખૂબ જ વખાણ કરે છે, તમે તો બાહુબલી છો, શક્તિશાળી છો, તમે એકલા હાથે વિજય અપાવી દીધો, તમે તો દેવતાઓ કરતા પણ શ્રેષ્ઠ છો, બરાબર. મારે તમારી સાથે સંબંધ બાંધવો છે, બરાબર. આવી વિનંતી કરે છે ઉર્વશી. અર્જુનજી છે ના પાડે છે. અર્જુનજી કે તમે તો મારી માં સમાન છો, મારાથી એવું દુષ્કૃત્ય થાય નહીં. ઉર્વશી છે એ ખૂબ જ ક્રોધે ભરાય છે, બરાબર, અને શ્રાપ આપી દે છે કે જાઓ તમે એક વખત 1 વર્ષ માટે સ્ત્રી બની જાશો. તો બૃહન લલા કરીને સ્ત્રી બની જાય છે. એકચ્યુઅલી ભગવાનની યોજના છે, કારણ કે અર્જુનને છુપાવવું સરળ પડે, બરાબર. અને આના ઉપરથી અર્જુનની પણ પરીક્ષા થઈ ગઈ કે એકાંતમાં, નહીતર ત્યાં કોણ જોવાનું છે? અર્જુનની બાકીની પત્નીઓ કઈ સ્વર્ગમાં તો છે નહીં, અને સ્વર્ગમાંથી કોઈ કઈ પૃથ્વી ઉપર કેવા આવવાનું નથી, કોને ખબર પડે ચારિત્ર કેવું છે? તો આ છે ચરિત્ર, એટલે આચરણ છે ખૂબ જ મહત્વનું છે ડિવોટી માટે. એટલે અહીંયા અર્જુને એમ કીધું ને કે ભગવાન બહુ અઘરું છે, તો અહીંયા ભગવાન એના જવાબમાં શું કે છે જોઈ. ઓકે, હજી અર્જુન જ એમ કે છે કે મન કેટલું ચંચળ છે. ભગવાન મન ચંચળ છે, ઉચ્છકલન છે, દુરાગ્રહી છે, અત્યંત બળવાન છે, એને વશમાં રાખવું બહુ અઘરું છે. મનને વાયુને વશમાં રાખવાથી પણ વધારે અઘરું છે. કોણ કે છે? અર્જુન. અર્જુન પાસે એવા શસ્ત્રો હતા કે એક તીર છોડે ને વાયુને કંટ્રોલ કરી લે, એક તીર છોડે ને વાયુને પણ વશમાં કરી લે, આવા શસ્ત્રો હતા. એ અર્જુન એમ કે છે મનને વશમાં કરવું અઘરું છે. તમે કહો તો વાયુને કંટ્રોલ કરી દઉં, મન કંટ્રોલ થાય ને ઇટ્સ વેરી ડિફિકલ્ટ, ખૂબ જ અઘરું છે. બહુ ચંચળ છે, ઉચ્ચકલન, દુરાગ્રહી, અત્યંત બળવાન છે. અને આનો અનુભવ છે ને જે લોકો જપા કરે છે અને જપ કરે છે ત્યારે મન લગાવવાની જયારે કોશિશ કરે ને ત્યારે એનો અનુભવ થાય
કે જેવું મન ભગવાનમાં લગાડવાની કોશિશ કરે ને, 7 મિનિટની એક સેશન હોય ને માળા, જો અત્યારે પાર્ટિસિપન્ટ કેટલા છે? 39, બરાબર. અને હવે જયારે આ ક્લાસ પૂરો થશે અને જયારે હું એમ કહીશ કે આપણે બધા સાથે મળીને માળા કરીએ, બરાબર, તો કેટલા પાર્ટિસિપન્ટ હશે ત્યારે આપણે જોઈશું, બરાબર. તો કારણ કે મનને છે ને ક્યારે માળા કરવી નથી, મનને ક્યારે ભગવાનને ભોગ નથી લગાડવો, મનને ક્યારે મંદિરે નથી જવું, મનને આધ્યાત્મિકતામાં આગળ વધવું બિલકુલ નથી ગમતું. મનને શું ગમે છે? મનને મજા કરવી. મનને વૃંદાવન જવું નથી ગમતું, મનને ગોવા જવું ગમે છે, મનને દીવ જવું ગમે છે, મનને શિમલા મનાલી જવું ગમે છે. કારણ કે અનંત જન્મોથી મજા જ કરી છે ને, એટલે મનને મજાની જ ટેવ છે, બરાબર. મનને ટેવ જ નથી કે આની અંદર એક આત્મા આવીને બેઠો છે ને, એટલા માટે બેઠો છે કે આ શરીર જે સાધન છે એના દ્વારા એની ઉન્નતિ કરીએ, પણ આવું કરતો નથી. કારણ કે મન ચંચળ છે, ઉચ્છૃંખલ છે, દુરાગ્રહી છે, ખૂબ જ બળવાન છે. ખૂબ જ અઘરું છે મનને કંટ્રોલ કરવું. હવે આનો જે જવાબ છે એ ભગવાન આપશે. ભગવાનની જે જવાબ આપવાની જે રીત છે ને એ સમજવા જેવી છે. ભગવાન શું કે છે? એ મહાબાહુ કુંતી પુત્ર, નિસંદેહ ચંચળ મનને વશ કરવું એ ખૂબ અઘરું છે. ભગવાન એવું નથી કહેતા કે અર્જુન તું ખોટી વાત કરે છો, ગુરુકુળમાં ભણ્યો છો, બ્રહ્મચારી હતો, આવી વાત કરે છો, મનને કંટ્રોલ નથી કરવું. હા, તારાથી મનને કંટ્રોલ નથી થતું, આવી વાત કરે છો. ઠપકો નથી દેતા, અથવા તો એની મજાક નથી ઉડાવતા. મનને કંટ્રોલ નથી થતું. શું કર્યું ગુરુકુળમાં એટલો ટાઈમ? 25 વર્ષ 30 વર્ષ ગુરુકુળમાં રહ્યા, મનને કંટ્રોલ નથી થતું, બ્રહ્મચારી હતો ને. આવું નહીં. ભગવાન ખૂબ જ પ્રેમથી સમજાવે છે અને ઉલટાનું એને ઉત્સાહ વધારે છે કે હે મહાબાહુ કુંતી પુત્ર, નિસંદેહ ચંચળ મનને વશમાં કરવો. પેલા તો ભગવાન એગ્રી કરે છે, ના ના તારી વાત સાચી છે, તું કહેશ ને કે ભાઈ મન છે બહુ અઘરું છે, એક્ઝેક્ટલી વાત સાચી છે. પછી ભગવાન કહે છે કે અભ્યાસ એ નતું કૌંતેય વૈરાગ્ય ચગુહ્યતે. એક ઇંગ્લિશમાં સ્લોગન છે, પ્રેક્ટિસ મેક એ મેન પરફેક્ટ. પ્રેક્ટિસ કરવાથી માણસ છે પરફેક્ટ બને. સ્લોગન ક્યાંથી આવે છે? આ બધા જનરલી મોટાભાગના નહીં, આમ તો બધું અલ્ટિમેટ જે જ્ઞાન છે એ ભગવદ ગીતા, ભાગવતમ, વેદોમાંથી જ આવે છે. કઈ નવું છે તમને બધાને ખબર છે. બધી જ લેંગ્વેજ છે સંસ્કૃતમાંથી આવે છે. અલ્ટિમેટ જે બધી લેંગ્વેજની જનની પણ સંસ્કૃત છે. બધા જ્ઞાનનો અલ્ટિમેટ જે સોર્સ છે, ઇવન બીજા ધર્મના જ્ઞાનનો સોર્સ છે ને એ પણ શ્રીમદ ભાગવતમ, ભગવદ ગીતા, વેદો, પુરાણ, ઉપનિષદ છે. કોઈ પણ ધર્મ તમે લઈ લો, અલ્ટિમેટલી જ્ઞાનનો સોર્સ ત્યાંથી જ છે. કારણ કે જયારે એક પણ ધર્મ નહોતો ત્યારે કયો ધર્મ હતો? સનાતન ધર્મ. બીજું કઈ થતું નહીં, બરાબર. તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે યથા યોગ્ય અભ્યાસ, અભ્યાસ એને તું કોણ તેય વૈરાગ્ય ને ચગુહ્યતે, કે ભાઈ અભ્યાસ એટલે શું? તો કે પ્રેક્ટિસ કરો. શેની? તો કે મનને કંટ્રોલ કરવાની. કઈ રીતના? તો કે માળા કરીશું, જપ કરીશું, ભોગ લગાડીશું, ભગવાનના નામનું સ્મરણ કરીશું, ચિંતન કરીશું, મંદિરે જઈશું. આને શું કહેવાય? સાધના ભક્તિ. સાધના ભક્તિ શેના માટે છે? મન લગાડવા માટે. 12મા અધ્યાયમાં આના વિશે હું તમને ડિટેલમાં સમજાવીશ કે સાધના ભક્તિ, અનન્ય ભક્તિ, કર્મયોગ, નિષ્કામ કર્મયોગ, સકામ કર્મયોગ, ત્યાં પણ ફરીથી આવશે, બરાબર. તો માળા કરવી, જપ લગાડવી શેના માટે છે? ભગવાનમાં મન લગાડવા માટે. અને બીજું તો કે વૈરાગ્ય. વૈરાગ્ય એટલે શું? સાધુ બની જાઓ. વૈરાગ્ય કીધું છે ભગવાને, કીધું વૈરાગ્ય લઈ લો, બાવા સાધુ બની જવાનું, ઘર બાર છોડી દેવાનું. તો આમ તો તમે 3જા અધ્યાય 5મા અધ્યાયમાં ભણી ગયા ને સમજી પણ ગયા કે ભગવાન કોઈ દિવસ ડાયરેક્ટલી આખી ભગવદ ગીતામાં ડાયરેક્ટ ક્યાંય ઓર્ડર નથી કે તમે સંન્યાસ લઈ લો. છે ડાયરેક્ટ ઓર્ડર કૃષ્ણનો આખી ભગવદ ગીતામાં ક્યાંય કે ના ના, મને પ્રાપ્ત કરવા માટેનો એક જ રસ્તો છે સંન્યાસ? કે છે કૃષ્ણ કે આખી ભગવદ ગીતામાં? કૃષ્ણ એવું કે છે આખી ભગવદ ગીતામાં કે મને પ્રાપ્ત કરવાનો એક જ રસ્તો છે, ખાલી બ્રાહ્મણ હોવા જોઈએ, ખાલી સંન્યાસી હોવા જોઈએ, બીજું કોઈ મને પ્રાપ્ત ના કરી શકે નહીં. ભગવાન ભગવદ ગીતામાં બહુ ક્લિયર લખે છે મને કોઈ પણ પ્રાપ્ત કરી શકે છે, કોઈ પણ આશ્રમમાં રહીને પ્રાપ્ત કરી શકે છે, કોઈ પણ વર્ણાશ્રમ ધર્મમાં રહીને પ્રાપ્ત કરી શકે છે, બરાબર. તો છોડવાનું કઈ છે નહીં. શું કરવાનું છે? ઇસ્કોન ની અંદર આપણે આવીએ ત્યારે આપણે ખબર પડે છોડવાનું નથી. આપણે શું કરવાનું છે? જોડવાનું છે. શું? જોડવાનું છે. ઉલટાનું આપણે બીજાને પણ આપણે આ મુવમેન્ટમાં જોડવાના છે. બીજું, આપણી જે કઈ જવાબદારીઓ છે નિભાવતા કરવાનું. આપણે ગૃહસ્થાશ્રમમાં છીએ તો આપણે ગૃહસ્થ રહીને આપણું કામ કરતું જવાનું, સાથે સાથે ભક્તિ કરતું જવાનું. ઘણા બધા પ્રભુજી છે, માતાજી છે, બરાબર, પોતાનું રૂટીન કામ કરતા પણ ભગવાનની ભક્તિ કરે છે. એટલે ભગવાન કહે છે કે વૈરાગ્ય ચગુહ્યતે. શ્રીલ રૂપ ગોસ્વામીજી છે ભક્તિ રસામૃત સિંધુની અંદર વૈરાગ્યની વ્યાખ્યા આપે છે ને. ખરેખર વૈરાગ્ય એટલે શું?
તો કે તમારી પાસે જે કઈ છે કૃષ્ણને અર્પણ કરવું એ સાચું વૈરાગ્ય છે. વૈરાગ્યનો અર્થ એ નથી કે તમારી પાસે જે કઈ છે બધું છોડી દો. તમારી પાસે લેપટોપ છે, તમારી પાસે મોબાઈલ છે, તમારી પાસે વાઈફાઈ ઇન્ટરનેટ નું કનેક્શન છે, યસ, તો કૃષ્ણ માટે વાપરો. ધેટ ઇઝ વૈરાગ્ય. આ વૈરાગ્ય છે. મોબાઈલ છે તમારી પાસે, વોટ્સએપમાં બીજાને કૃષ્ણ ભાવનામૃતમાં લઈ આવું, તમે ભગવદ્ ગીતાનો પ્રચાર કરો, આ છે સાચું વૈરાગ્ય. શું કામ? તો કે ખરેખર આ બધું છે કોનું છે? તો કે કૃષ્ણનું છે. 7મા અધ્યાયમાં આપણે ભણીશું કોનું છે? બધું જ કૃષ્ણનું છે. તમારી પાસે જે કે ઇવન તમારું શરીર છે પંચ મહાભૂતનું બનેલું છે, તો પંચ મહાભૂત કોની શક્તિ છે? ભગવાન 7મા અધ્યાય 4થા શ્લોકમાં કહેશે આવતીકાલે, એ પણ ભગવાનની શક્તિ છે. તો બધું કૃષ્ણનું છે. તો આપણે ત્યાગ શેનો કરશું? દાન શેનું આપીશું? આપણે તો એ જેનું છે એને આપણે એની સેવામાં પાછું લગાડીએ, એ સાચું વૈરાગ્ય છે. જે મનુષ્યનું મન અસંયમિત છે એને આત્મ સાક્ષાત્કાર દુર્લભ છે. આખા અષ્ટાંગ યોગની અંદર ચર્ચા મુખ્યત્વે શેની થાય છે? કંટ્રોલ કરવાની, તો કે મનની. મુખ્ય મુદ્દો અષ્ટાંગ યોગનો મુખ્ય મુદ્દો શું છે? મન. બરાબર, ખૂબ જ અઘરું છે. તો મન જેનું અસંયમિત હોય આત્મ સાક્ષાત્કાર દુર્લભ, પણ જેનું મન સંયમિત હોય ને એ યોગ્ય ઉપાય દ્વારા. ઉપાય કયા? તો કે જે ભક્તિ યોગમાં શીલ પ્રભુપાદ જે આપણે સાધના ભક્તિ જે આપણે સમજાવે છે, એવા યોગ્ય ઉપાય દ્વારા પ્રયત્ન કરે, નિશ્ચિતપણે સફળ થાય, એ મારો અભિપ્રાય છે. ભગવાન સમજાવે છે. હવે તમને બધાને એક પ્રશ્ન હોય, આપણા મનનો પ્રશ્ન, હૃદયનો પ્રશ્ન, એ અર્જુનજી છે અહીંયા આપણને ભગવાનને પૂછવાના છે અને ભગવાન એને જવાબ આપવાના છે. આપણને પ્રશ્ન થાય કે ભાઈ ભક્તિમાં આવી તો ગયા પ્રભુજી, તમે કહેતા હતા માળા કરો, ભોગ લગાડો, કરીએ તો છીએ અમે, બરાબર. ક્યારેક એવું થાય કે માળા ના થઈ અને હું ભક્તિમાંથી પડી ગયો, તો શું થશે? મારી ભક્તિ છે એ વેસ્ટ જશે? મેં માળા કરી છે, જપ કર્યા છે, ભોગ લગાડ્યું, લેવલ 1 લેવલ 2 ભક્તિ શાસ્ત્રી કર્યું, આ વેસ્ટ જશે? અર્જુન પૂછે છે કે તે અસફળ યોગીની શી ગતિ થાય છે કે જે શરૂઆતમાં આત્મ સાક્ષાત્કારની પ્રક્રિયાને શ્રદ્ધાપૂર્વક ગ્રહણ કરે, પછીથી ભૌતિકતા માયાનો પંજો પડે અને વિચલિત થઈ જાય, તો પરિણામ સ્વરૂપ યોગ સિદ્ધિને પામી શકતો નથી. હવે તમને એમ થાય કે ભાઈ અહીંયા વાત છે યોગની છે અને પ્રભુજી તમે અમને સમજાવો છો ભક્તિની, તમે અમને કહો છો ભક્તિ, અહીંયા તો જે શ્લોક લખ્યો છે એ યોગીનો છે, અસફળ યોગીની વાત છે. પણ ખરેખર અહીંયા જે યોગી જે શબ્દ છે, મેં આની પહેલા તમને કીધું હતું, 5મા અધ્યાયમાં જયારે આવ્યું હતું ત્યારે પણ મેં કીધું હતું, યોગ યુક્તો મુનિર બ્રહ્મ ન ચીર્ણાતિ ગચ્છતિ, કે જે ખરેખર યોગ યુક્તો છે, એટલે કે જે ભક્તિ યોગની અંદર બરાબર ડૂબેલો છે, બરાબર, યોગ યુક્તો મુનિર બ્રહ્મ ન ચીર્ણાતિ ગચ્છતિ, તેને ભગવત પ્રાપ્તિ પ્રાપ્ત થાય છે. ત્યારે મેં તમને યોગની વ્યાખ્યા કીધી હતી કે આજે 6થા અધ્યાયના છેલ્લા શ્લોકમાં ભગવાન ખરેખર યોગ એટલે શું કહેવાના છે. તો એ આગળના શ્લોકથી આપણે અહીંયા રેફરન્સ લઈ અને આપણે આ શ્લોક સમજવાની કોશિશ કરીએ કે અસફળ યોગી એટલે જે ભક્તિમાં બરાબર જે પાછા પડી ગયા છે, માયાનો પંજો પડી ગયો છે, તો એને ભગવાન પ્રાપ્ત નહીં થાય. તો ભગવાન એનો જવાબ આપવાના છે. ઘણીવાર તમને આ પ્રશ્ન થાય કે ડુંગળી લસણ તો છૂટી ગયા અને બધું છૂટી ગયું, બધું બરાબર ચાલતું હતું, પણ એક સમય એવા મિત્રો મંડળ પાછું મળી ગયું, બરાબર, ફરીથી એ જ અમારી ગોવાની ટૂર ચાલુ થઈ ગઈ, એ જ અમારી દીવની ટૂર ચાલુ થઈ ગઈ, એ જ અમારું હોટલમાં જમવાનું, એ જ વ્યસનો. ઘણીવાર આવું થાય, ભક્તિમાં આવ્યા પછી પણ પતન થાય. અને હું વારંવાર કહું કે ભક્તિની શરૂઆત કરવી બહુ સરળ છે. હરે કૃષ્ણ. માઇક કોઈકનું ચાલુ છે બેકગ્રાઉન્ડમાં, તો હું વારંવાર કહું કે ભક્તિની શરૂઆત કરવી બહુ સરળ છે અને ભક્તિ બંધ કરવી એનાથી પણ સરળ છે. ભક્ત દેખાવું ખૂબ જ સરળ છે. 150 રૂપિયાનો આવો ખાદીનો એકાદો કુર્તો લઈ લેવાનો, બરાબર, અને 200 રૂપિયાની કોટનની આવી એક ધોતી પહેરી લેવાની, વ્હાઈટ કલરની, ઉપર કુર્તો નીચે ધોતી, અને 20 રૂપિયાની એક કંઠી માળા અને 10 રૂપિયાનું ગોપીચંદન, બરાબર, અને એક ભગવદ ગીતા અને એક બીડ બેગ લઈ લેવાનું. આટલું હોય તો લગભગ 500-600 રૂપિયાની અંદર આવી જતું હોવું જોઈએ. બહુમાં બહુ તો 1000 રૂપિયા. 1000 રૂપિયાની અંદર એક ટીપટોપ ભક્ત તૈયાર થઈ જાય કે બહારથી જોવો તો એવું લાગે કે આ ભક્તિમાં ગળાડો હોવો જોઈએ આ માણસ. તો ભક્ત દેખાવું સરળ છે, ભક્તિ શરૂ કરવી સરળ છે, અને ભક્તિ બંધ કરવી એનાથી સરળ છે. પણ સૌથી અઘરું જે છે ને એ કન્ટિન્યુટી જાળવવી. સૌથી અઘરું છે કે 10 વર્ષ, 20 વર્ષ, 25 વર્ષ, 30 વર્ષ, 50 વર્ષ સુધી કન્ટિન્યુ મંગલા આરતી કરવી. 50 વર્ષ સુધી. એવું સૌભાગ્ય મને પ્રાપ્ત થયું છે
કે ઇસ્કોનના વરિષ્ઠ ભક્તો હોય, ઇવન શીલ પ્રભુપાદજીના જે શિષ્યો હોય, બરાબર, એમની સેવા કરવાનું, બરાબર, એમને ખૂબ જ નજીક જઈને સેવા કરવાનું સાંભળવાનો મને મોકો પ્રાપ્ત થયો છે. તો જયારે આપણે એને સાંભળીએ ત્યારે આપણે ખબર પડે કે છેલ્લા મારા જન્મ પહેલા એમની દીક્ષાઓ થયેલી હોય છે. છેલ્લા 35-40 વર્ષ 50 વર્ષથી ઈચ એન્ડ એવરી ડે મંગલા આરતી કરવાની, ઈચ એન્ડ એવરી ડે 16 રાઉન્ડ, રોજ 16 માળા કરતા પણ વધારે માળા રોજ ભોગ લગાડવાનો સૌથી ડિફિકલ્ટ છે. કન્ટિન્યુટી જાળવવી, બરાબર, ખૂબ જ અઘરું છે. તો મોટા ભાગે ભક્તિમાં પતન થવાના ચાન્સ રહેતા હોય છે. એમાં અત્યારે કળિયુગની અંદર છે ને, આજુબાજુમાં એટ્રેક્શન બહુ છે. એટ્રેક્શન એટલે વિષયો બહુ છે, બરાબર, બહુ બધા એટ્રેક્શન. એમાં ઇન્ટરનેટમાં મોબાઈલ ખોલો એટલે તરત જ એટ્રેક્શન બધા ચાલુ થાય આપણને માયા, તો પડવાના ચાન્સ છે. તો આવા કોઈ ભક્તિમાં આવીને પડી જાય એવા બે પ્રકારના ભક્તોની આ ચર્ચા થઈ છે 2 શ્લોકની અંદર. એક શરૂઆતના ભક્તો આપણા જેવા કે જેની ભક્તિ 5% 10% થઈ છે, અને એક બીજા ઉન્નત ભક્તો કે જેની ભક્તિ 95%, 98%, 90% થઈ ગઈ છે. તો હવે ભગવાન કે છે 41મા શ્લોકમાં કે અસફળ યોગી પુણ્યાત્મા લોકોના લોકમાં અનેક વર્ષો સુધી સુખ ભોગવ્યા પછી સદાચારી લોકોના અથવા તો ગર્ભ શ્રીમંત લોકોના કુળમાં જન્મ પ્રાપ્ત કરે છે. આ કોની વાત છે? 5% 10% વાળાની, કે જે માળા કરે છે, માળા કરતા કરતા વિચારે છે હું અહીંયા સવારમાં માળા લઈને બેઠો છું, આજે તો રવિવાર છે અને મારા મિત્રો એ આજે તો બધા ટૂરમાં જવાના છે ગાડી લઈને, અને આ પ્રભુજીએ ક્યાં ફસાવી દીધા છે, સવાર સવારમાં માળા પકડાવી દીધી છે હાથમાં. એટલે હાથમાં માળા હોય અને એ વખત આપણું માનીને ભક્તિમાં આવે તો ખરી, પણ મન ક્યાં છે? તો કે મન મિત્રો સાથે છે, મન ફરવામાં છે, મન મજા કરવામાં છે, અથવા મન સુવામાં છે. જયારે આવું થાય તો કૃષ્ણ બહુ દયાળુ છે. કૃષ્ણ છે ખૂબ દયાળુ છે. એ સાંભળે હૃદયમાં બેઠા બેઠા મારા ભક્તની ઈચ્છા આવી છે, મારી પાસે આવવામાં હજી એની આ ઈચ્છાઓ થોડીક અધૂરી રહી જાય છે પૂરી કરવામાં, તો ભગવાન શું કે કઈ વાંધો નહીં, ચિંતા ના કરીશ, તારી એ ઈચ્છા પણ હું પૂરી કરીશ. તો ભગવાન એવું કે છે કે અસફળ થયા ભક્તિમાં, બરાબર, ભક્તિમાંથી પડી ગયા અથવા માળા કરતા ટાઈમે આવા વિચારો આવે તો ભગવાન શું કરે? પુણ્યાત્મા લોકોના લોકમાં અનેક વર્ષો સુધી સુખ ભોગવવા મોકલે. એટલે ક્યાં? ગોલોક ચાર્ટમાં આપણે જોયું હતું ને, સ્વર્ગ લોક છે આપણી ઉપર, કે જ્યાં ખૂબ જ ભોગવું, ઇન્દ્રિય ખૂબ પ્રબળ છે અને મજાના વિષયો બહુ વધારે પડતા છે. ભગવાન ત્યાં મોકલે કે ભાઈ તારે મજા કરવી હતી ને, હાલ હું તને એવી જગ્યાએ મોકલું, તું ખૂબ આનંદ કરી લે પેલા હજી એક વખત મજા કરે. અથવા પછી તો કે એ ત્યાં પછી કાર્યક્રમ મજા વાળો પૂરો થઈ જાય ને પછી આપણને ફરીથી મનુષ્ય જન્મ આપે. ક્યાં? સદાચારી લોકોને. કારણ કે ભક્તિ અધૂરી રહી ગઈ હતી ને, 5-10% એ પહોંચ્યા હતા ને, એટલે 11% થી શરૂઆત કરવાની છે. એટલે ક્યાં જન્મ આપે? સદાચારી લોકો, અથવા તો ગર્ભ શ્રીમંત. ગર્ભ શ્રીમંત હોય, પૈસા વાળું ફેમિલી હોય, સાથે કેવું હોય? તો કે સદાચારી હોય, સાથે ભક્ત ફેમિલી હોય. ગર્ભ શ્રીમંત એટલા માટે કે પૈસા હોય તો પૈસા કમાવાની માથાકૂટ પછી ના રહે. સંપૂર્ણ સમય ક્યાં લગાડી શકાય? કૃષ્ણમાં. આપણને તો એવું થાય કે બહુ બધા પૈસા હોય તો શેના માટે છે? તો સંપૂર્ણ સમય શેમાં લગાડવાનો? મજા કરવામાં, પાર્ટી કરવામાં, એન્જોય કરવામાં. આપણને એવું છે કે બહુ બધા પૈસા છે, ભગવાન એના માટે આપેલા છે. નહીં, બહુ બધા પૈસા એના માટે નથી, ખરેખર આત્માની ઉન્નતિ માટે છે. તમારી પાસે સમય વધે છે, બરાબર. તો ભગવાન હવે આપણે આ જોયું 5% 10% વાળાની, બરાબર, કે એની 11% થી શરૂઆત કરાવે ભગવાન નેક્સ્ટ બર્થમાં. અને જે 95% 98% વાળા જે છે કે જેની ભક્તિ છૂટી ગઈ, અથવા તો ભક્તિ તો રહી છે પણ થોડું ભગવાન પ્રાપ્ત કરવામાં થોડો સમય બાકી રહી ગયો, ત્યાં મૃત્યુ આવી ગયું, આવું બને તો એને શું કરે ભગવાન? તો ભગવાન એમ કે છે કે એવા લોકોને અધ્યાત્મવાદીના કુળમાં હું જન્મ આપું છું. ક્યાં? અતિશય જ્ઞાનવાન હોય. આપણે જોયા છે ને, ઘણા નાના બાળકો હોય ને, એ શ્રીમદ ભાગવતમ, શ્રીમદ ભગવદ ગીતાના શ્લોકો બોલતા હોય છે, નાની ઉંમરમાં રાધા કૃષ્ણની સેવા કરતા હોય છે, હરે કૃષ્ણ મહામંત્રનો જપ આપણા કરતા પણ સરસ રીતના મન લગાવીને કરતા હોય છે. એ બધા કોણ છે? કોઈ સામાન્ય વ્યક્તિ છે? તો ભગવાન કે નહીં, દુર્લભતરમ. કેવા છે? દુર્લભતરમ. આ ટાઈપનો જન્મ કેવો છે? એ અદ્ભુત છે, અત્યંત દુર્લભ જન્મ છે, કે જો અધ્યાત્મવાદી કુળમાં, વૈષ્ણવ પરિવારની અંદર કે જ્યાં રોજ રાધા કૃષ્ણની સેવા થાય ત્યાં જન્મ પામીએ તો કેવો છે? દુર્લભ છે. તો આના ઉપરથી ખબર પડે કે માત્ર એક જ વસ્તુ એવી છે, કઈ? ભક્તિ, કે જે કેરી ફોરવર્ડ થાય છે. શું થાય છે? કેરી ફોરવર્ડ. માત્ર ને માત્ર એક આ બીડ બેગ છે, અને આની અંદર રહેલી જે તુલસી માળા છે, આ જ આગળ કેરી ફોરવર્ડ થાય છે. એવું આધ્યાત્મિક જગતમાં, અને ફરીથી અહીંયા આવીએ, ભક્તિ અધૂરી રહી જાય તો ભૌતિક જગતમાં પણ. આના સિવાય ગમે એટલી ડિગ્રી, ગમે એટલા રૂપિયા, પૈસા, સંપત્તિ, ઇવન ઘર, ફેમિલી, પરિવાર સાથે આવતું નથી.
ખૂબ જ મહત્વનું છે. હવે આ અધ્યાયનો આ છેલ્લો શ્લોક છે. અને શું કામ શીલ પ્રભુપાદજી છે, શીલ પ્રભુપાદજીની ઘણા બધા ટીકા કરતા હોય કે તમારા પ્રભુપાદજી ભગવદ ગીતા જે લખી છે ને એમાં એને એવું કર્યું છે શીલ પ્રભુપાદજી કે કર્મયોગના અધ્યાય હોય તો ત્યાંય ભક્તિ, જ્ઞાન યોગનો શ્લોક હોય ત્યાંય ભાવાર્થમાં ભક્તિ, શરૂઆતમાં ત્યાંય ભક્તિ, પ્રસ્તાવનામાં ત્યાંય ભક્તિ, બરાબર છેલ્લે ત્યાંય ભક્તિ. આખી ભગવદ ગીતામાં પહેલા પેજ થી લઈને છેલ્લા પેજ સુધી શું છે કે ભક્તિ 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 ભક્તિ, સિવાય ખરેખર આની અંદર આપ્યું નથી. શું કામ એવું કર્યું છે પ્રભુપાદજી? તો કે ભગવાન 6.47 માં આપણને સમજાવે છે કે યોગી નામ અપી સર્વેશામ મદગતે અંતરાત્મના, કે સર્વ પ્રકારના યોગીઓ. કયા કયા પ્રકારના યોગીઓ? તો કે એક તો આપણે ખરેખર જેને યોગી માનીએ છીએ એવા કયા? હિમાલયની ગુફામાં જઈને બેસી જાય ઓ, એક તો આ યોગીઓ જેને આપણે સૌથી મોટા યોગી અત્યાર સુધી માનતા હતા કે ના ના આ તો ભગવાનને સૌથી પ્રિય હોવા જોઈએ, સંસારનો ત્યાગ કરી દીધો, પત્ની બાળકો છોડીને જતા રહ્યા, તો આ તો મોટા યોગી કહેવાય ને. તો એક આ યોગી. બીજા કયા? તો કે જ્ઞાન યોગી. જ્ઞાન યોગી એટલે કેવા? તો કે ભાઈ વેદોના શ્લોકો કંઠસ્થ હોય, તમે પૂછો એટલે તરત તમને વેદોમાંથી રેફરન્સ આપે. ઋગ્વેદની ઋચાઓ બોલે, સામવેદની સ્તુતિઓ બોલે તમારી સામે કે સામવેદમાં આ છે, ઋગ્વેદમાં આ છે, યજુર્વેદમાં આવો છે. આ બધા કેવા કહેવાય? વેદાંતિઓ, જ્ઞાન યોગીઓ. અને અમુક એવા માણસો, અમુક એવા યોગીઓ કે જેને ખાલી કર્મયોગમાં ઇન્ટરેસ્ટ હોય. શું કરે? તો કે પોતાનું જે કઈ કર્મ છે એ ખૂબ જ નીતિમત્તાપૂર્વક કરે. એક તો આ, અને બીજું સકામ કર્મયોગીઓ. સકામ કર્મયોગી એટલે કેવા? તો કે ભાઈ દાન પુણ્ય ખૂબ કરે. એવું માને કે જીવનનું મુખ્ય જે ગોલ છે એ કહેવાય અબોલ પશુઓ ને ઘાસચારો નાખવો, કીડિયારું પૂરવું, પછી ગરીબ માણસોને ભોજન આપવું, બરાબર એવું માને કે આ જ ભક્તિ છે. તો આને કહેવાય સકામ કર્મયોગી, બરાબર. હવે એમાં એનો થોડોક આશય હોય કે મારે ખ્યાતિ પ્રાપ્ત કરવી છે, સમાજમાં મારું નામ થઈ જાય. ઘણા બધા હોય ને કે ભાઈ હું દાન તો આપું પણ મારું એક મારા નામની તકતી લગાડજો, મારું નામ હોવું જોઈએ કે ડોક્ટર જિગ્નેશભાઈ કોશિયા દ્વારા 50,000 નું ડોનેશન ગૌશાળામાં પ્રાપ્ત થયું, આવડી તકતી મારજો તો જ ડોક્ટર સાહેબ દાન આપશે. આ કેવું છે? સકામ કર્મ. અમુક માણસો એવા હોય કે જે નિષ્કામ કર્મયોગી હોય કે આપે પણ કેવું? તો કે ના ના કઈ મારે કોઈ એટેચમેન્ટ નથી, મારે કઈ એનું ફળે જોઈતું નથી, હું મારી ફરજ સમજીને આપું છું. આ એક દાન કરવાની પદ્ધતિ છે, પુણ્ય કર્મ, બરાબર એની મેળે મેળે. પણ એની અંદર ભગવાન તો એમાંય નથી. નિષ્કામ કર્મ છે ને એમાં પોતાનું કોઈ કામના નથી, પોતાનું કોઈ સ્વાર્થ નથી, પણ ભગવાન નથી, બરાબર. તો આ નિષ્કામ કર્મયોગી, સકામ કર્મયોગી. પછી આપણે પહેલા જે યોગીની વાત થઈ અષ્ટાંગ યોગી, અથવા એને હઠ યોગી પણ કહેવાય. ઘણા બધા કેવા હોય? હઠ યોગી હોય. હઠ યોગી એટલે શું? તો કે ભાઈ કપડા નથી પહેરવા. કા? તો કે ભૌતિક છે, કપડા નહીં, બરાબર. મોટી મોટી દાઢી, મોટી મોટી જટાઓ, અને હઠ પકડી લે ને એને કહેવાય હઠ યોગી. નહીં હઠી છે, બરાબર. જમવું તો કે એક જ ટાઈમ જમવું છે, હઠ યોગી. તો આવા હઠ યોગી, જ્ઞાન યોગી, સકામ કર્મયોગી, નિષ્કામ કર્મયોગી, આ બધા પ્રકારના યોગીઓમાંથી કયો યોગી છે સૌથી શ્રેષ્ઠ છે? તો કે અત્યંત શ્રદ્ધાપૂર્વક. શું કે છે? શ્રદ્ધાવાન ભજતે યો મામ, કે જે અત્યંત શ્રદ્ધાપૂર્વક મને પરાયણ હોય છે, પોતાના અંતકરણમાં મારું જ ચિંતન કરે છે, મારી દિવ્ય પ્રેમમય સેવા કરે છે, તે યોગમાં મારી સાથે અત્યંત ગાઢ રીતે સંકળાયેલો છે. અને ભગવાન એમ કહે છે બધામાં એ કોણ છે? સર્વોચ્ચ છે. સમય યુક્ત તમો મત. તો અહીંયા ફાઇનલ ડિસિઝન છે, કૃષ્ણનું પોતાનું ફાઇનલ ડિસિઝન છે. અને કૃષ્ણ સ્વયં આપણને લિફ્ટ આપે છે. જો બાકીના બધા જે છે એ પગથિયા છે. કેવા પગથિયા? પશુ જીવનમાં હોય અને તમે વેદો વાંચો તો તમને ખબર પડે કે ખરેખર મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય શું છે. અથા તો બ્રહ્મ જિજ્ઞાસા થાય, પછી ખબર પડે શું ખાવું શું ન ખાવું. તેમાંથી તમે એટલીસ્ટ મનુષ્ય લેવલે પહોંચો. મનુષ્ય લેવલે પહોંચો પછી વેદોમાં વર્ણન તમોગુણનું છે, રજોગુણનું છે, સત્વગુણનું છે. એમ કરતા કરતા તમે તમારી ઉન્નતિ કરતા જાઓ, બરાબર. એમ કરીને તમે નિરાકાર બ્રહ્મ સુધી પહોંચો, પછી પરમાત્મા સુધી પહોંચો, અને પછી ખબર પડે કે ના ના અલ્ટિમેટ ટ્રુથ તો કૃષ્ણ છે. ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ. કોણ કે છે? બ્રહ્માજી કે છે કે અલ્ટિમેટ ગોલ કોણ છે? તો કે કૃષ્ણ છે, બરાબર. જીવનનું મુખ્ય ધ્યેય શું છે? તો કે કૃષ્ણની ચરણોમાં સેવા પ્રાપ્ત કરવી. આ જીવનનું મુખ્ય ગોલ છે, બરાબર. તો આ રીતના આ જુદા જુદા પગથિયા છે.
કર્મયોગ છે, દાન કરવું, પુણ્ય કરવું. પણ શીલ પ્રભુપાદજી આપણને અહીંથી આપે છે કે અલ્ટિમેટ જે રસ્તો છે એ કૃષ્ણની ભક્તિ છે. તો શું કામ પગથિયા ચડવા છે? ડાયરેક્ટ અહીં પેરેલલ એક લિફ્ટ ચાલે છે, તો લિફ્ટમાં બેસી જાવ ને ભાઈ, ડાયરેક્ટ ભક્તિ યોગનું બટન દબાવો, બરાબર, તો સીધા તમે ભક્તિ યોગમાં પહોંચી જશો. પેરેલલ જે પગથિયા વાળું ફળ છે તમને મળે ને. પગથિયા ચડીને 5મા માળે તમે જઈ શકો, અને ભક્તિ યોગમાં સીધો 5મા માળે લિફ્ટ દ્વારા તમે જઈ શકો છો. એટલે ભગવાન કહે છે કે સૌથી જે શ્રેષ્ઠ છે કોણ છે? ભક્તિ યોગી છે. આ ભગવાનનો પોતાનો મત છે. અને આ મહાન યોગી કોણ છે? તો કે નારદજી છે. એટલા માટે અહીં અલગ અલગ સીડીઓ ઉપર નહીં જવાનું, સીધા લિફ્ટમાં જવાનું. એટલા માટે આપણે શું કરીએ છીએ ઇસ્કોન વાળા? તો કે ભક્તિ યોગને હાઇલાઇટ કર્યો છે શ્રી પ્રભુપાદજી આપણને. અને ભગવાનની સૌથી બરાબર ને જે રેરેસ્ટ જે છે પ્રેમ વિલક્ષણા ભક્તિ, એ આપણને આપવાની કોશિશ કરી છે. અને એટલા માટે આપણે શું કરીએ છીએ કે પામવા માટે ભગવાનના નામનો જપ. તો ઘણા બધાને એમ થાય કે ક્યાં કીધું છે ભગવાનના નામનો જપ? તો જો એ ભાગવતમ 12.3.52 છે, કૃત્ય અધ્યાય તો વિષ્ણુ ત્રેતાયામ યજતો મખે દ્વાપરે પરિચાર્યાયા કલો તદ હરિકીર્તન. બરાબર, કે સતયુગની અંદર આપણે જોયું ધ્યાન, ત્રેતામાં યજ્ઞ, દ્વાપરમાં મંદિરમાં વિગ્રહ પૂજા, કળિયુગની અંદર માત્ર ભગવાનના પવિત્ર નામનો જપ. જોઈએ શાસ્ત્ર સંદર્ભ બીજા કલી સંતરણ ઉપનિષદ ની અંદર. જો આ જે છે ઉપનિષદ એટલે વેદોનો ભાગ છે, તો તમને ખબર જ હશે. તો કલી સંતરણ ઉપનિષદ ની અંદર, વેદોની અંદર સ્વયં બ્રહ્માજી લખે છે કે ઇતિ ષોડશક નામ નામ કલી કલ્મસ નાશનમ નત પરોતરાય ઉપાય સર્વ વેદેષુ દૃશ્યતે. ઇતિ ષોડશક નામ નામ કલી કલ્મસ નાશનમ નત પરોતરો ઉપાય. આનાથી શ્રેષ્ઠ એવો બીજો કોઈ ઉપાય મને બધા વેદો ફંફોડ્યા પછી પણ મળતો નથી. કયો ઉપાય છે? કયો? તો કે 16 નામ નામ, 16 શબ્દનું નામ. કયો નામ છે 16 શબ્દનું? હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. કોને આપેલો છે મંત્ર? સ્વયં બ્રહ્માજી આપીને ગયા છે. આનાથી શ્રેષ્ઠ એવું કોઈ છે નહીં. નારાયણ સંહિતાની અંદર કીધું છે ભગવાનના પવિત્ર નામનો જપ કલિયુગમાં કરવો જોઈએ. ચૈતન્ય ચરિતામૃત ની અંદર કીધું છે હરેર નામ હરેર નામ એવું કેવલમ કલુ નાસ્તિ એવો નાસ્તિ એવો નાસ્તિ ગતિર અન્યથા. 3 વખત આપણે હમણાં આ શ્લોકની ચર્ચા થઈ કે 3 વખત કીધું છે, એના સિવાય બીજો કોઈ રસ્તો નથી. શ્રીમદ ભાગવતમની અંદર જ્યારે પરીક્ષિત મહારાજને શ્રી સુખદેવ ગોસ્વામીજી જ્ઞાન આપે છે અને નરકવાસ કળિયુગની જયારે યાતનાઓ વિશે વાત થાય, તો સ્વયં પરીક્ષિત મહારાજ છે ખૂબ દુઃખી થઈ જાય છે. ત્યારે શ્રી સુખદેવજી એમને કહે છે કે રાજન, તમે ચિંતા નહીં કરો, કળિયુગની અંદર દોષોનો ભંડાર છે, દોષોનો મહાસાગર છે, છતાં એની અંદર એક મહાન સદગુણ છે. કયો? તો કે કળિયુગની અંદર દરેક મનુષ્ય માત્ર ને માત્ર શું? તો કે ભગવાનના પવિત્ર નામનો જપ કરીને ભગવત ધામ જઈ શકશે. માત્ર ભગવાનના પવિત્ર નામનો જપ કરીને ભગવત ધામ જઈ શકે છે. બરાબર, તો ભગવાન સ્વયં પોતે કહે છે 10મા અધ્યાયના 25મા શ્લોકમાં, યજ્ઞા નામ જપ યજ્ઞોસ્મી, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. બ્રહ્માજી સ્વયં આપે છે. બરાબર, બ્રહ્માંડ પુરાણના ઉત્તરખંડની અંદર આ સેમ મંત્ર આપેલો છે અને આ જ સિક્વન્સમાં આપેલો છે. હરે કૃષ્ણ થી જ શરૂ થતો મંત્ર, 16 શબ્દોનો મંત્ર બ્રહ્માંડ પુરાણમાં પણ છે. બરાબર, તો એટલા માટે આખા વિશ્વની અંદર હરે કૃષ્ણ મહામંત્રનો જપ છે. તમને શું લાગે આ બધા ફોરેનર્સ જે રહ્યા, બધા વિદેશી અમેરિકન, બધા એ ખાલી શ્રી પ્રભુપાદજીએ ત્યાં જઈને કહી દીધું હરે કૃષ્ણ મહામંત્ર જપ કરો, તે બધા કરવા માંગતા હશે? બધા બહુ ઇન્ટેલિજન્ટ છે, બધા બહુ હોશિયાર છે. બરાબર, અત્યારે પણ એ બધા આપણા ગ્રંથોનું એટલું બધું રિસર્ચ કરે છે, એટલું બધું ચૈતન્ય ચરિતામૃત, ભાગવતમ, ભગવદગીતા ઉપર ખૂબ જ એનું જોરદાર રિસર્ચ હોય છે. અને એ બધા રિસર્ચ કરીને અંતે તારણ કાઢે કે ના ના, ભગવાનના નામ સિવાય બીજો કોઈ રસ્તો નથી. ત્યારે શ્રી પ્રભુપાદજીને લોકો માને છે. ના, પ્રભુપાદજી જે આપ્યું છે અલ્ટિમેટ ટ્રુથ આપ્યું છે, સત્ય જે છે એ પ્રકાશ કર્યું છે. બાકી કોઈ એવું બ્લાઇન્ડલી સ્વીકારી નથી લેવાનું. તમે પણ બ્લાઇન્ડલી ના સ્વીકારો. તમને પણ કહું છું, હરે કૃષ્ણ મહામંત્રનો જપ તમે કરો તો એના રેફરન્સ બધા યાદ રાખજો કે ક્યાં ક્યાં કીધું છે. બરાબર, પંચતત્વ મંત્ર આપણે બોલીએ છીએ ને, જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત દાદા શિવાસાદિ ગૌર ભક્તવૃંદ, માળા કરતા પહેલા કરવાનું છે. જપ કરવા માટે શું શું કરવાનું છે? તો કે પહેલો તો સંભળાય એવી રીતના બોલો. ઘણા બધા એમ કે ના ભગવાનનું નામ તો મોઢાની બહાર ના નીકળવું જોઈએ, મુખની બહાર, મનમાં લેવું જોઈએ.
નહીં. આપણી મુવમેન્ટ છે ને મનમાં બોલવાની મુવમેન્ટ નથી. સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ ચૈતન્ય મહાપ્રભુ તરીકે આવ્યા ને ત્યારે એમને કીધું છે કે ગાયને બોલીને હરે કૃષ્ણ મહામંત્ર જપ કરો, જેના કારણે આજુબાજુમાં રહેલા જીવજંતુઓ, મનુષ્યોના કાનમાં ભગવાનના નામનો પવિત્ર નામનો જપ પડે ને એનો પણ ઉદ્ધાર થઈ જાય. એટલા માટે સંભળાય એ રીતના જપ કરવો જોઈએ. દરેક નામનું સ્પષ્ટ ઉચ્ચારણ, હરે કૃષ્ણ એ રીતના. પછી કિન્ના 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 ના થઈ જવું જોઈએ ઉતાવળમાં, અથવા તો કોઈ એક શબ્દનો ન થવું જોઈએ. બરાબર. આદર, ભક્તિ અને એકાગ્રતા સાથે. મેં તમને કીધું હતું ને કે આપણે જયારે જપ શરૂઆત કરીએ ને ત્યારે બે હાથ જોડીને ભગવાનને પ્રાર્થના કરવાની, મારી સેવા તમે સ્વીકારજો, હું પ્રયત્ન કરું છું. બરાબર. કોઈ પણ જગ્યાએ કરીને બેઠા બેઠા, ચાલતા ચાલતા જપ કરવા માટેનો કોઈ પર્ટિક્યુલર નિયમ નથી. ઘણા બધા એમ કે ના ના ભગવાનના નામનો જપ તો એક જગ્યાએ આમ બેસીને ટટ્ટાર બેસીને જ કરવું જોઈએ. ના ના ના, નામ નામ અકારી બહુધા નિજ સર્વ શક્તિ. ભગવાન એમ કે છે મેં મારા નામની અંદર બધી જ શક્તિઓ ભરી દીધી છે અને એના માટે કોઈ નિયમો નથી. કળિયુગની અંદર કોઈ નિયમો નથી ભગવાનનું નામ લેવા માટે. બ્રાહ્મ મુહૂર્તમાં કરવું જોઈએ તો બેસ્ટ છે, બાકી તમે કોઈ પણ સમયે કરી શકો છો. સ્નાન કરતા પહેલા, સ્નાન કરતા પછી પણ કરી શકાય છે. એવું કઈ છે નહીં ના ના નાયલા નથી જપ ના કરે. અને ગણતરી રાખીને કરો. ઘણા બધા એમ કે ભગવાનના નામ લેવામાં ગણવાની શું જરૂર છે, તમે 16 માળા કહો છો ને 108 પારાની, પણ ભગવાન 9મા અધ્યાય 14મા શ્લોકમાં કહે છે સતતમ કીર્તયંતો મામ યતંતશ્ચ દ્રઢ વ્રત. દ્રઢ વ્રત થઈને કરવાનું છે. દ્રઢ એક નિયમ લેવાનો છે કે ના હું 16 માળા કરીશ અથવા તો હું 1 માળા કરીશ, 108 વખત બોલીશ. શું ના કરવાનું? એક ભાગનો જપ નહીં કરવાનો. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ એમ નહીં, આખો 16 શબ્દ બોલવાના છે. અને સુમેરુ મણકા ઉપર જપ નહીં કરવાનું. આના વિશે મેં તમને ગઈકાલે સમજાવી દીધું. પુસ્તક વાંચતી વખતે, ટીવી જોતી વખતે, મોબાઈલ જોતી વખતે જપ નહીં કરવાનો. એના માટે 2 માથા જોઈએ, એક મોબાઈલ માટે, એક જપ કરવા માટે, જે આપણી પાસે છે નહીં. દશાનંદ પાસે 10 હતા તો એનાથી નહોતું થયું. એટલે આપણી પાસે એક છે અને એનો આપણે પ્રોપર ઉપયોગ કરીએ આપણે. બરાબર છે. અને જપ કરવાના ફાયદા શું છે? બધી પાપની પ્રતિક્રિયાઓથી મુક્ત થઈ જાય, વ્યસનોમાંથી મુક્ત થઈ જાય. બરાબર. ઘણા બધા અહીંયા પાર્ટિસિપેન્ટ, જૂના પાર્ટિસિપેન્ટ છે, એના અનુભવ તમે જાણો તો કેટલા બધા એવા છે કે જેને ચા વગર ચાલે નહીં સવારમાં. ના ચા નો પીવું તો મને માથું દુખે, પણ એ જ પાર્ટિસિપેન્ટ ને અત્યાર સામે તમે ચા મૂકો એને મનમાં પણ ઈચ્છા ના થાય મારે ચા પીવી છે. આ ભગવાનના પવિત્ર નામની શક્તિ છે. ચિંતા અને તાણમાંથી મુક્તિ, ડિપ્રેશનનો છુટકારો. જો આ બધા ભક્તો છે. કેન્સર જેવી ભયંકર બીમારી, હમણાં આપણે વાત કરતા હતા ને પરમ પૂજ્ય આપણે કદમ કાનન મહારાજ, કેન્સર આખા શરીરમાં ફેલાઈ ગયું હતું પણ મુખ ઉપર મધુર સ્માઇલ હતું. આપણા જેવાને તો સામાન્ય મેલેરિયા થઈ ગયો હોય ને તો આપણે આ ગોદડું ઓઢીને આપણે રૂમમાં પડ્યા હોય ને બરાબર આજુબાજુમાં 10 જણા તો વીરડાની બેઠા હોય ખબર કાઢવા માટે, ઓહો બહુ બીમાર થઈ ગયા. કેન્સર જેવી મહાવ્યાધિમાં પણ વિચલિત ના થાય. બરાબર. વાસ્તવિક સુખની પ્રાપ્તિ થાય. બરાબર. એટલે બહુ બધા માણસોના રેફરન્સ છે. હું આ ખાલી સ્લાઇડો તમારી સામે ફેરવું છું, તમે જોઈ લેજો, કારણ કે બહુ બધા રેફરન્સ છે. કોણ કોણ જપ કરતા હતા? જ્યોર્જ હેરિસન, માઇકલ જેક્સન નું નામ સાંભળ્યું છે ને? એના જેવા જ એક સિંગર માઇકલ જેક્સન ની પેલા થઈ ગયા અમેરિકાની અંદર, સોરી યસ અમેરિકામાં. તો એ પણ હરે કૃષ્ણ મહામંત્ર નો જપ કરતા હતા. આ બિઝનેસમેન છે 3M કંપનીના, એ પણ જપ કરે, ભગવદ ગીતા વાંચે. અને આને કોણ ના ઓળખે? ફોર્ડ કંપનીના માલિક છે, હાથમાં બીડબેગ છે, જો ધોતી પહેરેલી છે, તિલક કરેલું છે, એમના પત્ની છે, જપ કરે છે. ફોર્ડ કંપનીના માલિક. આ એમડી દેસાઈ ઉદ્યોગપતિ છે. બરાબર. આ મફતલાલ જે લોકો મુંબઈમાં રહે છે, બરાબર, એને કદાચ ક્યારેક આમનો ભેટો થયો. ઘણી વખત એ જુહુ ટેમ્પલ ની બારે પગરખાની સેવા આપતા પણ આમને જોયેલા છે. બરાબર. આપણે ઘણી વાર સામાન્ય ડ્રેસમાં હોય તો આપણે ઓળખી ના શકીએ, પણ આ દેશના અગ્રગણ્ય બિઝનેસમેન છે. બરાબર. કાપડનો બહુ મોટો ઉદ્યોગ છે. આ બધા ફોરેનર્સ મોડેલ છે. જીવનમાં પરિવર્તન જો પેલા અને પછીના પહેરવેશમાં, પેલા અને પછીના આચરણમાં. નેવીના ઓફિસર છે ફોરેન કન્ટ્રીના. બરાબર. ફર્નિચર ડિઝાઇનર છે. બરાબર. તો આ બધા જોબ કરીને પોતાનું જીવન છે એ ધન્ય કરી ચુક્યા છે. એવું નથી કે આપણે કરીએ છીએ. મોટા મોટા બિઝનેસમેન. ટોરેન્ટો મેડિસિનની કંપની છે, દવા બનાવતી અગ્રગણ્ય કંપનીમાં નામ છે. એમના સીઈઓ જે છે, એમના માલિક જે છે રમેશલાલજી, હાથમાં માળા છે. એમને શરમ નથી થતી. આપણને શરમ થાય છે. આપણે ક્યાંક લગ્ન પ્રસંગમાં ગયા હોય તો માળા લઈ જતા શરમ થાય, તિલક કરતા શરમ થાય. તો આપણે બધાએ જપ કરવો જોઈએ સાથે મળીને, આપણો ઉદ્ધાર કરવો જોઈએ. તો આ સાથે મારું વક્તવ્ય, મારી વાણીને અહીં વિરામ આપું છું. તમે બધાએ ખૂબ જ શાંતિપૂર્વક મને સાંભળ્યું.
તમારો બધાનો હું આભારી છું. વંચાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યઃ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે.